શરૂઆત આપણે કરીએ છીએ હંમેશા શેનાથી શરૂઆત કરીએ છીએ? હું તો ભૂલી ગયો. હરી બોલ. મંગલાચરણ. મંગલાચરણ. મંગળ કરેથી. મંગલાચરણથી, પ્રાર્થનાથી શરૂઆત, હે ને? મંગલામુખી સર્વદા સુખી. હા, વેરી સુપર પ્રભુ. ચાલો હૃદયપૂર્વક એક સાથે પ્રાર્થના કરીશું આપણે, જેથી કરીને જેવી રીતે તમે હમણાં જપ કરતા હતા ને, કેવું સરસ અમરીશ પ્રભુ જપ કરાવતા હતા અને તમે બધા તન્મયતાથી જપ કરતા હતા. ધેટ્સ વેરી નાઇસ વે, યુ નો. સો ઓલ શુડ ડુ જપા ઇન ધેટ વે. એન્ડ મેં જોયું હતું કે ઘણા બધા લોકો જે છે એ શ્લોકા પઠનમાં પણ જોડાયા હતા. સો ખૂબ ખૂબ ધન્યવાદ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુત પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીન બંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ की जय. शिला प्रभुपाद की जय. भगवद गीता की जय. सदगुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण कृष्ण हरे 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 राम हरे राम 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 हरे हरे कृष्ण. હરે કૃષ્ણ. પ્રભુજી આજે ગોલોકા ચાર્ટ લેવાનો છે ને? યસ, થેન્ક યુ ફોર રિમાઇન્ડિંગ. હરી બોલ. સુપર. ઓકે, તો આજે કોને કોને શું શું ધરાઈ દીધું છે પહેલા આપણે જોઈ લઈએ. દેટ ઇઝ ઓફ ધ ટોપ મોસ્ટ પ્રાયોરિટી. સો રાજેશ્વરી બા જાડેજા, એમને ધરાવ્યું છે બપોરે શાક રોટલી ભાત પાણી, રાત્રે ઢોસા સંભાર ચટણી પાણી. હરિબોલ. અને એનાથી પણ મોટા ન્યૂઝ છે રાજેશ્વરીજી પાસે 9 અધ્યાયની ક્વિઝ કમ્પ્લીટ કરી છે. હરિબોલ. સુપર, એક્સેલન્ટ. બીજલ જાની જી આજે કોકો વિથ આઈસ્ક્રીમ એન્ડ જળ. હરિબોલ. આઈ હોપ કે આ તમે ઘેર બનાવ્યું હશે. વેરી નાઇસ, વેરી નાઇસ. ભગવાનને ઉનાળાની શરૂઆત કરાવી દીધી એમ ને તમે. સરસ. કીર્તિકુમાર બારૈયા પ્રભુ ડ્રાય ફ્રૂટ ભાજી રોટલા રોટલી કઢી ખીચડી ને તુલસી દલ. હરિબોલ. વિજયા ઝાલાજી હરે કૃષ્ણ. જલ્પા પરમારજી આજે ભોગમાં પાણી મિલ્ક, અત્યારે સેવ ટમેટાની સબ્જી રોટલી ને ખીચડી ધરાવ્યું તુલસી દળ સાથે. આ લખો છો એ બહુ સારું છે, તુલસી દળ સાથે. એનો મતલબ કે મને કન્ફર્મ ખબર પડે છે કે તમારા ઘરે તુલસીજી પણ છે. અમે ભાગવતમમાં તો રોજ સવારે આ ઊંચો કરાવીએ, રોજ એટલે આશરે થોડા થોડા સમય કોની પાસે તુલસી છે એટલે સંખ્યા વધતી જાય. 4-5 થી ચાલુ થયું, અત્યારે 18 સુધી પહોંચ્યા છે. વેરી નાઇસ. જિંકલજી આજે ભોગમાં સવારે ફ્રૂટ અને પાણી, બપોરે દાળ ભાત શાક રોટલી અને પાણી. વેરી ગુડ. ધેટ મીન્સ કે તમારા ઘરે જે બને છે એ ધરાવવા લાયક છે. રાઈટ, દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. નહીં તો ઓનિયન ગાર્લિકમાં બનતું હોય તો ના ધરાવી શકાય. એટલે જે કમ્પ્લીટ ડીશ ધરાવતું હોય મતલબ કે એના ઘરે એવું બને છે. કિરણ દાસ પ્રભુ, શું કહો છો? ઓકે, કિરણ દાસ પ્રભુ 8 માળા કરી છે આજે. હરિબોલ. વેરી નાઇસ પ્રભુ. તમે લેવલ 2 માં તો છો ને કિરણ દાસ પ્રભુ? આઈ હોપ તમે હશો. 16 માળા ચાલુ કરો એટલે સીધા લેવલ 5 માં આવી જાઓ. પિન્ટુજી મોર્નિંગમાં ડ્રાયફ્રૂટ, લંચમાં રોટી ને શાક. હજી ડિનરનો વારો આવ્યો લાગતો નથી પિન્ટુજીને. બરાબર. ઓકે. સેજલ ઓઝાજી મુંબઈથી
બદામ, દ્રાક્ષ, જળ, શાક, ફણસી, રોટી, ઢોસા, સંભાર. હરી બોલ. ભાવિનીજી ધક્કા, પૂરણપુરી, જળ, દાળ, રાઈસ અને પાણી. હરી બોલ. અને બાપુશ્રી અમરસિંહજી તુલસી સાથે રીંગણની સબ્જી, રોટલા, ગુડ, ઘી, છાશ, પાણી. હરી બોલ. વેરી નાઇસ. સો હેપી ને. કારણ કે આ તો સાર છે. ભગવદ્ ગીતામાંથી જોડે લઈ ગયેલું એક મોટું પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટેશન શું? તો કે ભાઈ ધરાવવાનું. રાઈટ, ધેટ યુ કેન ડુ વેરી ગુડ. અને તમને બધાને ખાસ એક બીજી માહિતી પણ આપવાની છે. જો જુલાઈમાં શિલા પ્રભુપાદના શિષ્ય હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી ગુરુ મહારાજ જે છે એ ઇસ્કોન મંગલુરુ મંદિરમાં પધારવાના છે. એમના વિશે પ્રભુપાદે એકવાર એવું કીધું હતું કે ચૈતન્ય મહાપ્રભુના પાર્ષદ છે. રાઈટ. અને એમના દર્શન માટે જેને પણ જવું હોય એ અત્યારે એપ્રિલમાં પણ એક છે, જુલાઈમાં પણ છે. અને ઘણા બધા લોકો જે અત્યારે ઘણા ટાઈમથી કનેક્ટેડ છે આપણી સાથે ગુજરાતીમાં, વર્ષ, 1.5 વર્ષ, 2 વર્ષથી, એ બધા જે છે એ દીક્ષા પણ લેવાના છે. કોઈ દીક્ષા લેશે, કોઈ શેલ્ટર લે. 3 સ્ટેજ છે: એસ્પાયર, શેલ્ટર એન્ડ ઇનિશિએશન. તો એ રીતે પણ ઘણા બધા લાભ લેવાના છે. સો ઇટ્સ અ વેરી ગુડ એસોસિએશન. રિયલી આઈ એમ સો હેપી. ઓકે, આશુતોષ ત્રિવેદીજી આજે 10 માળા. હરી બોલ. પંચકુલામાં વસેલા આશુતોષજી, વન્ડરફુલ. પિન્ટુજી, I am in Kuwait, still here at 5:40 PM. Okay. 5:40 PM is not so bad. તમે 6 PM પહેલા નીકળી જજો ત્યાંથી. ઓકે, ચાલો. લેટ અસ સ્ટાર્ટ વિથ ગોલોકા ચાર્ટ. ગોલોકા ચાર્ટ શું છે? કેમ એના તરફ આટલું બધું ડિસ્કશન ને એની આજુબાજુમાં આટલી બધી ચર્ચાઓ કરવામાં આવે છે? એ ગોલોકા ચાર્ટ એ છે કે આપણને બતાવે છે કે આપણે ક્યાં છીએ અને આપણે ક્યાંના છીએ અને અત્યારે ક્યાં છીએ, ક્યાં ભૂલા પડી ગયા છીએ અને આપણે કેવી રીતે આમાંથી બહાર આવવાનું છે. સો ધીસ ઇઝ ગોલોકા ચાર્ટ. ઓકે, લેટ મી શેર. વન્ડરફુલ. ભગવાનની સૃષ્ટિનું સર્જન કેવું છે વિજ્ઞાન તો હજી શોધી નથી શક્યું, પણ આપણા શાસ્ત્રોમાંથી પરફેક્ટ ડિસ્ક્રિપ્શન મળે છે અને પરફેક્ટ ડિસ્ક્રિપ્શન ઉપરથી આખો ચાર્ટ બનાવવામાં આવ્યો છે. ઇટ્સ અમેઝિંગ ચાર્ટ. વેરી વેરી અમેઝિંગ. ઓકે, so let us start. Generally we start from where we are. આપણે ક્યાં છીએ? તો આપણે ક્યાં છીએ અહીંયા આગળથી તમે શોધી કાઢો. ચાલો, હેન્ડ રેઝ કરવાનું છે. વેર વી આર, હેન્ડ રેઝ કરવાનું છે. બોલતા નહીં. તમારા બધાનો ઉત્સાહ જોઈને મને પણ બહુ ઉત્સાહ આવે છે, પણ ઉત્સાહને થોડો પકડી રાખવો પડે ને, તો જેથી કરીને મને ખબર પડે કે નવી બેચમાંથી કેટલાને મળી ગયો અને જૂની બેચમાંથી કેટલાને મળી ગઈ જગ્યા. આપણે ક્યાં છીએ? હવે તમે એમાં એમ શોધતા નહીં કે આમાં મારું ભરૂચ ક્યાં આવ્યું, અથવા તો મારો મોહલ્લો છે કે નહીં. એવું નહીં. આ થોડુંક બહાર આવીને વિચાર દો. ઓકે, વાહ ભાઈ વાહ. કેટલા હેન્ડ રેઝ થઈ ગયા? 7 હેન્ડ રેઝ થઈ ગયા. બાકીના પણ મળશે. ઇંગ્લિશમાં લખ્યું છે પણ એટલું બધું કંઈ અઘરું નથી. ઓકે, 8 હેન્ડ રેઝ. વેરી નાઇસ. 9. વાહ ભાઈ વાહ. હા 10. હવે એક ચિત્રમાંથી કંઈ શોધવાનું હોય તો 54 હાથ ઊંચા થઈ જવા જોઈએ. હું મારો બી કરી દઉં હાથ ઊંચો. ઓકે, હા, વેરી નાઇસ. ચાલો, let me start from the person who raised the hand last. વિશાલ આહિરજી, હરે કૃષ્ણ. આ બાકી બધાનો હાથ ઊંચો જ રાખજો, નીચે ના રાખતા. 13 જણા થઈ ગયા એટલે મને ખબર પડે એટલાને મળી ગયું. વિશાલજી અનમ્યુટ થશે? અનમ્યુટ નું બટન બહુ મુશ્કેલ છે. હા, અવાજ ધીમો આવે છે, જરા જોરથી. હા બોલો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. બોલો. 7 નંબર. ભૂલો. હરી બોલ. વેરી નાઇસ, સુપર. ઓકે, બીજલ જાનીજી, થેન્ક યુ. વિશાલજી, બીજલ જાનીજી, એમાં હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તો આ તમારો જવાબ આનાથી અલગ છે કે સેમ છે? નહીં, સેમ છે. ભૂલો, બરાબર છે. અને આ તમારા બધામાંથી હવે એ વ્યક્તિ હાથ ઊંચો રાખે કે જેનો જવાબ કંઈક અલગ હોય. હા, કોઈનો જવાબ અલગ છે? કોઈનો અલગ નથી. બધા એકદમ શાર્પ છો. વેલુબા વાઘેલાનો જવાબ અલગ છે. બોલો વેલુબા, શું જવાબ અલગ છે તમારો? અને આશુતોષજી તમે અનમ્યુટ કરો, બોલો. હે, એ જ જવાબ છે આપણો. એ જ છે તમારો? ઓકે. આશુતોષજી તમારો? એમને પણ હાથ ડાઉન કરી દીધો. સેમ આન્સર સર, સેમ આન્સર. ઓકે, થેન્ક યુ. સો એઝ વી સી
એકચ્યુઅલી જે લોકો કહેતા હોય ને, ઘણી વાર તમે સાંભળ્યું હશે કે 14 લોકના ધણી, અથવા ત્રિભુવનના માલિક, તો એ શું છે? તે બધું જે છે અહીંયા આગળ આ 14 લોક છે. 14 લોક છે, એમાં આપણે અહીંયા આગળ ભૂરલોકમાં છીએ. ભૂરલોક એટલે ખાલી પૃથ્વી નહીં, ભૂરલોકનું એક નાનું બિંદુ પૃથ્વી છે. એમાં તો અનેક, જેને કહેવાય ને કે અબજો ગ્રહો આવી જાય એકલા ભૂરલોકમાં, પણ પૃથ્વી છે એમાં. એટલા માટે ખાસ લખ્યું છે કે જ્યાં મનુષ્યો રહે છે એની ઉપર બીજા 6 લોક છે: ભૂરલોક, સ્વરલોક, મહરલોક, જનોલોક, તપોલોક, સત્યલોક. બરાબર, આ 6 લોક એની ઉપર છે. અને એની નીચે અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ, પાતાલ, બીજા 7 લોક નીચે છે. અને એની પણ નીચે પાછા નરકો છે. કેટલા નરક છે? 28 પ્રકારના નરક છે. તો આ રીતે આપણે વસેલા છીએ. તો સૃષ્ટિની રચના કેવી રીતે થાય છે? લેટ અસ સી વેરી વેરી ફાસ્ટ. જો આ જે બધા લોક છે એમાં જે સૌથી ઉપરનું ધામ છે ને સૌથી મહત્વનું ને સૌથી વિશેષ, સૌથી ઐશ્વર્ય વાળું અને સૌથી વધારે દેદીપ્યમાન જે ધામ છે એને ગોલોક વૃંદાવન ધામ કહેવાય છે. ગોલોક વૃંદાવન ધામમાં જે હંમેશા ભગવાન પોતાના ઓરિજિનલ સ્વરૂપ એમનું કયું છે તો કે કૃષ્ણ સ્વરૂપ. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર સર્વકારણ ચિંતામણિ પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીર વિપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. બહુ સરસ છે. બ્રહ્માજીની સ્તુતિ અને બ્રહ્મ સંહિતા કહે છે, તો એમાં એમને વર્ણન કર્યું છે. આદિ પુરુષ જે છે એ એકમાત્ર શ્રી કૃષ્ણ છે. અને શ્રી કૃષ્ણજીનું આ ધામ કેવું છે? તો આ ધામમાં કોઈ એમને ભગવાન તરીકે જાણતું જ નથી. યશોદા મૈયા અને નંદ બાબા કે આ તો અમારો દીકરો છે, અને પેલા ગોપ બાળો કે આ તો અમારો મિત્ર છે, ગાયો કે આ અમારા માલિક છે, રાધા રાની ને ગોપીઓ કે આ તો અમારા પ્રિયતમ છે. રાઈટ? ઇટ ઇઝ લાઈક ધેટ. નોબડી અન્ડરસ્ટેન્ડ હિમ એઝ અ ગોડ. યશોદા મૈયા પણ દંડો લઈને પાછળ પડી જાય ક્યારેક, અને ભગવાન બીઆઈ પણ જાય. એટલું બધું અદભુત છે આ ધામ. અને આ કેવું છે? ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ. બધા રસ્તામાં જે પથરા પડ્યા છે ને ચિંતામણી છે. ચિંતામણી પથ્થર એટલે જેવું ચિંતન કરો એવું ફળ આપે, જે કંઈ પણ વિચારો એવું. કલ્પવૃક્ષ, કલ્પવૃક્ષ એટલે એ વૃક્ષ કે જેની નીચે બેસીને જે કંઈ પણ કલ્પના કરો એ સાકાર થાય. ચિંતામણી પ્રકર સદ્મસુ કલ્પવૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીર વિપાલયંત. બધી ગાયો છે એ સુરભી ગાયો છે. સુરભી ગાયોના લક્ષણો શું છે? જેટલું જોઈએ એટલું ગમે ત્યારે દૂધ આપે. અમૃત જેવું. અમૃત સમાન દૂધ આપે. જ્યારે જોઈએ ત્યારે આપે, જેટલું જોઈએ તેટલું આપે. અને એવી ગાયો છે ત્યાં આગળ. અને લક્ષ્મી સહસ્ત્ર સત, સહસ્ત્ર અને સત, સહસ્ત્ર એટલે 1000 અને એના ગુણ્યા સત એટલે 100, એટલે લાખો લક્ષ્મીઓ જેમની સેવામાં, જેને કહેવાય ને કે સંભ્રમ સેવ્યમાન. ભ્રમ એટલે કે એકદમ એમ કે મારાથી કઈ ગલતી ના થઈ જાય. રાઈટ? એવી રીતે એમની સેવામાં હાજર હોય છે. તો આ એ ધામ છે. અને અહીંયા આગળ શ્રી કૃષ્ણજી જે છે એ વિસ્તરણ કરે છે પોતાનામાંથી. પોતાનું એક્સપાન્શન છે બલરામજીને ઉત્પન્ન કરે છે. બલરામજી જે છે એમાંથી બીજા 4 અવતારોનો આવિર્ભાવ થાય છે. એકચ્યુઅલી આ ગોલોકાચાર છે ને 1.5 કલાકના 4 લેક્ચર છે, એટલે 6 કલાકનો સેશન છે. પણ આપણે એને મે બી એના 1% ટાઈમમાં જોઈએ છે. એટલે હું તમને બધું નથી કહેતો. અહીંયા તમને ઘણા બધા કમલના પત્રો દેખાય છે, એમાં બીજું બધું દેખાય છે. સો દેટ કેન બી ટેકન અપ એટ લાર્જ મે બી ઇન સેકન્ડ લેવલ ઓર થર્ડ લેવલ. બરાબર? હજી સુધી તો આપણે હરે કૃષ્ણ. પ્રભુજી, મારી એક રિક્વેસ્ટ હતી કે જો આમાં આ ગોલોક ચાર્ટ ઇમ્પોર્ટન્ટ સમજો બી મતલબ એક લાગે છે કે સારો છે, તો આપણે 2 દિવસ લઈ શકીએ આ મતલબ પર્ટિક્યુલર આ અધ્યાય માટે? Actually, I have to follow the schedule, you know. એટલે આજે મારે 9મો અધ્યાય તો લેવાનો જ છે. એટલે આઈ કેન નોટ ટેક કમ્પ્લીટલી. બટ યસ, હું તમને એ કહી શકું કે લેવલ 2માં હું વાત કરીશ. તમે લોકો એકવાર લેવલ 2માં પહોંચો તો ત્યાં આગળ આપણે સ્પેસિફિક લેક્ચર ફોર ગોલોકાચાર્ટ રાખી શકીએ. રાઈટ? પણ અત્યારે જે જરૂરી છે તમને કહી દઉં તો જેથી કરીને કોન્સેપ્ટ લેવલ પર ક્લેરિટી આવી જાય કે ગોલોક ચાર્ટ શું છે, ઉત્પત્તિ કેવી રીતે થઈ છે, કઈ વસ્તુ ક્યાં છે, હાઉ વી આર પ્લેસ્ડ, એટલું હું તમને કહી દઉં છું. બાકી ઇટ્સ રિયલી એમ કહેવા જાય કે આપણે વાત કરીએ તો અંદર એટલી બધી ઘટનાઓની વાત કરવાની છે, ભગવાનની ઘણી બધી લીલાઓની વાત આવે છે, સો દેટ વી કેન અન્ડરસ્ટેન્ડ
એમ કહી શકાય કે એક પાંખડીને સમજવા માટેની એક લીલા, એટલું બધું સરસ છે. એનીવે બહુ મહત્વના બધા જ મુદ્દા હું કવર કરીશ. તો ભગવાનનું વિસ્તરણ થાય છે બલરામજીમાં. બલરામજીનું 4 ફર્ધર વિસ્તરણ થાય છે 4 ભાગમાં. કયા કયા 4 ભાગ છે? 4 ખૂણામાં તમને નામ દેખાય છે? જો અહીંયા આગળ જરા એનલાર્જ કરું. હા, અહીંયા દેખાય છે વાસુદેવ, પ્રદ્યુમ્ન, ઉપર જઈશું તો અનિરુદ્ધ, અને નીચે સંકર્ષણ. રાઈટ. તો આ રીતે બલરામજી પોતે 4 ભાગમાં વિસ્તરણ પામે છે. અને આ જે સંકર્ષણ જે છે, એ સંકર્ષણ જે છે એમનું ફર્ધર એક્સપાન્શન થાય છે. સંકર્ષણનું જે ફર્ધર એક્સપાન્શન જે છે એમાંથી મહાવિષ્ણુ જે છે એ ઉત્પન્ન થાય છે. હવે તમને એમ લાગે કે આ તો કેવું થયું કે દાખલા તરીકે એકમાંથી એક દીવડામાંથી અનેક દીવડા પ્રગટ્યા, બરાબર. દરેક એમનું જે વિસ્તરણ છે એ એક સમાન શક્તિ વાળું છે, શક્તિ સમાન છે, પરંતુ અંશ અને અંશીનો સંબંધ છે. ભાગવતમના પ્રથમ સ્કંદના 3જા અધ્યાયમાં આ વિશે બહુ ડિટેલમાં ચર્ચા કરેલી છે. એના વિડીયોઝ ઉપલબ્ધ છે આપણી રાધા ગોવિંદાની યુટ્યુબ ચેનલ પર, તમે જોઈ શકો છો. ખાસ બહુ સરસ એમાં ડિસ્ક્રિપ્શન છે. તો અંશ અને અંશી વચ્ચે કેવો સંબંધ છે? દાખલા તરીકે પિતા અને પુત્ર જેવો. પુત્ર જે છે એ પિતાનો સમોવડીયો હોય અને એટલો જ મહાન હોય છતાં હંમેશા પિતાને પ્રણામ કરે ને, એમની સેવા કરે ને. એવી રીતે અંશી જે છે એ હંમેશા અંશની સેવા કરે. રાઈટ. હી વોન્ટ્સ ટુ સર્વ. રાઈટ. જેમાંથી ઉત્પન્ન થયા છે એમને સેવા કરવા માંગે. તો સંકર્ષણ જે છે એ આદિ બલરામ કહી શકાય છે એમને. અને શેષનાગ જે છે, અનંત શેષ, એ પણ એમનામાંથી પ્રગટેલા છે. ઇવન નિત્યાનંદ પ્રભુ ઇઝ ઓલ્સો હી ઇઝ અ સંકર્ષણ એકચ્યુઅલી. સો લાઈક ધેટ. ધેન સંકર્ષણમાંથી મહાવિષ્ણુ પ્રગટે છે અને એ વૈકુંઠમાં નિવાસ કરે છે. એટલે એવું કહે છે કે જસ્ટ અ મોમેન્ટ, આઈ હેવ ટુ ટેક અ કોલ. ઓકે, હરે કૃષ્ણ. સો જે ગોલોક છે એ ભગવાનનું ઘર છે અને અહીંયા ઓફિસ છે. ઓફિસ હોય તો કેવું, એક રેવરન્સનો ભાવ હોય. એટલે જે એમની સાથે સંકળાયેલા હોય એ બધા એક શ્રદ્ધાથી, એટલે એક દાસત્વના ભાવથી જે છે એ એમની સાથે સંકળાય છે. અને દાસ અને શાંત ભાવમાં એ એમની સેવા કરતા હોય છે. એટલે વૈકુંઠ જે છે એ ઓફિસની સમકક્ષ આવે છે. વૈકુંઠ ખૂબ જ દેદીપ્યમાન છે. અને વૈકુંઠમાં જે મહાવિષ્ણુ બેઠેલા છે એમનામાંથી ફર્ધર એક્સપાન્શન થઈને કારણોદક શાહી વિષ્ણુ ઉત્પન્ન થાય છે. અરે કેટલા વિષ્ણુ! અમે તો અત્યાર સુધી એક જ વિષ્ણુને જાણતા હતા અને તમે તો આટલા બધા વિષ્ણુ કરી નાખ્યા. હા, આ એકચ્યુઅલી આમને બધાને પુરુષાવતાર કહે છે. ભગવાનના અનેક પ્રકારના અવતાર હોય છે. પુરુષાવતાર, ગુણાવતાર, લીલા અવતાર, શક્ત્યાવેશ અવતાર. આ બધા અવતારોની માહિતી ભાગવતમના પ્રથમ સ્કંદના 3જા અધ્યાયમાં આપેલી છે. તો આજે કારણોદક્ષાયી વિષ્ણુ જે છે એ કારણોદક્ષાયી વિષ્ણુ કારણ સાગરમાં શયન કરે છે. એ જે સાગર છે એને કારણ સાગર કહેવાય છે. અને એ એમના જેટલા રંધ્રો છે ને, આપણા શરીરમાં જેટલા રૂંવાટા હોય, દરેક રૂંવાટામાં એક એક કાણું હોય. આપણી ચામડીમાં જે છિદ્ર હોય છે, બરાબર. તો આપણી ચામડીમાં જે છિદ્ર હોય છે એ છિદ્રોમાંથી જેવી રીતે આપણે જોઈએ છે એવી રીતે ભગવાનના છિદ્રોમાંથી અનેક પ્રકારના બ્રહ્માંડો જે છે પ્રકટ થાય છે. અને તમે જુઓ છો ભગવાન જ્યારે ઉચ્છ્વાસ બહાર કાઢે ત્યારે આ બધા બ્રહ્માંડો છે, અગણિત બ્રહ્માંડો જે છે એ એમના શરીરમાંથી નીકળે છે. અને જ્યારે ભગવાન શ્વાસ લે છે ત્યારે બધા બ્રહ્માંડો પાછા એમના શરીરમાં પાછા જતા રહે છે. અત્યારે આપણે ભાગવતમમાં ચર્ચા ચાલે છે, હસ્તિનાપુરની સ્ત્રીઓ જ્યારે ભગવાન હસ્તિનાપુરથી દ્વારકા જતા હોય છે ત્યારે એમના વિશે સરસ પ્રાર્થનાઓ કહે છે. તો એવું કહે છે કે આખું જગત જ્યારે 2 વખત પ્રલય થાય, મિની પ્રલય અને મહાપ્રલય, ત્યારે આખું જગત જે છે એમના શરીરમાં પાછું જતું રહે, કોમા સ્ટેજમાં જતું રહે. રાઈટ.
એનીવે તો આ બધા જેટલા તમને ગોલ્ડન કલરના ઇલિપ્ટિકલ બોલ્સ દેખાય છે ને, એ બધા એક એક બ્રહ્માંડ છે, એક એક બ્રહ્માંડ છે. એટલે કારણોદક્ષાય વિષ્ણુ આ બ્રહ્માંડનું સર્જન કરે છે, અને એ બ્રહ્માંડનું સર્જન કરીને છોડી નથી દેતા, એ પોતે પાછા બ્રહ્માંડમાં પ્રવેશ કરે છે. એ બ્રહ્માંડમાં પ્રવેશ કરે, અને એ જે પ્રવેશ કરે છે એક્સપાન્ડ કરીને પ્રવેશ કરે છે. એટલે કારણોદક્ષાય વિષ્ણુ ત્યાંના ત્યાં જ છે, પણ એમાંથી એક્સપાન્ડ થઈને બીજા વિષ્ણુ થયા. તમને એમ લાગે કે આવું કેવી રીતે થાય? તમારા ઘરમાં એક દીવો પ્રગટાવ્યો હોય, પછી એ દીવામાંથી તમે એ બીજો દીવો પ્રગટાવીને બીજા રૂમમાં લઈ જાઓ છો કે નથી લઈ જતા? બીજા રૂમમાંથી જે દીવો હોય એમાંથી પ્રગટાવીને ત્રીજામાં લઈ જાઓ છો કે નથી લઈ જતા? રાઈટ, ઇટ ઇઝ લાઈક ધેટ. સો જે વિષ્ણુ કારણોદક્ષાય વિષ્ણુ છે એમાંથી એક્સપાન્ડ થઈને જે ગર્ભોદક્ષાય વિષ્ણુ જે છે એ બ્રહ્માંડમાં પ્રવેશ કરે છે, અને એ પોતાના દિવ્ય પ્રસ્વેદથી, એમનો પ્રસ્વેદ અને આપણો પ્રસ્વેદ જે છે એ અલગ અલગ હોય છે. એમનો દિવ્ય પ્રસ્વેદ હોય છે જેનાથી અડધો અડધ બ્રહ્માંડને ભળી દે છે, અને એને ગર્ભોદક સાગર કહેવાય છે. અને વિષ્ણુ ગર્ભોદક સાગરમાં જે પોળે છે એમને ગર્ભોદક શાહી વિષ્ણુ કહેવાય છે. એક જ મિનિટ. આઈ ડોન્ટ નો. It's making the problem actually. Let me go back. Somebody is coming to my place and I have to share the location. Okay, then thank you. So, ગર્ભોદક્ષાય વિષ્ણુ જે છે એ ગર્ભોદક સાગરમાં શેષનાગની સૈયા ઉપર, જેને કહેવાય કે આ બધા યોગ નિંદ્રામાં છે. ને આમની નિંદ્રા અને આપણી નિંદ્રાને કમ્પેર ના કરાય. કોઈ કહે કે તમારા ભગવાન તો ઊંઘી ગયા છે, ના, એમની નિંદ્રા એ યોગ નિંદ્રા છે. એમાં એમને અદ્ભુત આનંદ હોય છે, એ હંમેશા સજાગ હોય છે. અને આ જે બ્રહ્માંડ છે એની ફરતે આ જે તમને અલગ અલગ 7 લેયર દેખાય છે, એ શું છે? તો આ જે કારણોદક્ષાય વિષ્ણુ જેમના શરીરમાંથી બ્રહ્મરંધ્રોમાંથી આટલા બધા બ્રહ્માંડ પ્રગટ થયા છે, એ વિષ્ણુ જે છે એ દ્રષ્ટિપાત કરે છે રમાદેવી ઉપર. રમાદેવી શું છે? તો કે ભૌતિક જગતના અધિષ્ઠાત્રી છે. એ તમે કહી શકો કે કાઇન્ડ ઓફ દુર્ગા, રાઈટ, પ્રકૃતિ. અને એમનામાંથી પછી આ 7 લેયર જે આપણને દેખાય છે, એ બ્રહ્માંડની ફરતે 7 પ્રકારના લેયર છે. આપણું વિજ્ઞાન તો હજી એટલું, આપણું વિમાન એટલું દૂર જઈ જ નથી શક્યું કે આપણે આ બધું જોઈ શકીએ. મે બી ભૂલોકથી આપણે ભૂલોકમાં ને ભૂલોકમાં પણ આપણે બહુ આગળ નથી જઈ શક્યા. પૃથ્વીની આજુબાજુમાં જ ફર્યા કરીએ છીએ. પણ બ્રહ્માંડની ફરતે એક પૃથ્વીનું લેયર છે, એનાથી 10 ગણું મોટું પાણીનું લેયર છે, એનાથી 10 ગણું મોટું અગ્નિનું લેયર છે, એનાથી 10 ગણું મોટું હવાનું લેયર છે, અને એનાથી 10 ગણું મોટું આકાશનું લેયર છે. ને એના ઉપર મિથ્યા અહંકારનું લેયર છે, અને એની ઉપર એક મહત તત્વનું લેયર છે. આ બધું શું છે? તમે ભગવદ્ ગીતા યથારૂપ વાંચશો તો તમને ખબર પડશે. પણ એના બિયોન્ડ બી બહુ સરસ સમજાવટ જે છે એ ભાગવતમમાં પણ આપેલી છે. પણ એનીવે આ જે ગર્ભોદક્ષાય વિષ્ણુ જે છે, જેવી રીતે કારણોદક્ષાય વિષ્ણુ જે છે દ્રષ્ટિપાત કરીને રમાદેવીને, જેને કહેવાય કે ગર્ભાન્વિત કરે છે, કે પ્રેરિત કરે છે, જેથી કરીને આ બધા તત્વો જે છે ઉત્પન્ન થાય. બરાબર? તો એવી જ રીતે જે ગર્ભોદક્ષાય વિષ્ણુ છે એમની સેવામાં લક્ષ્મીજી લાગેલા છે, ચરણની સેવા કરે છે. તો પણ એમની મદદ લીધા વગર એ પોતાની નાભીમાંથી, ડૂંટીમાંથી કમળ ઉત્પન્ન કરે છે, અને એ કમળ જે છે એની છેડે બ્રહ્માજી ઉત્પન્ન થાય છે. એટલે બહુ સરસ બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી પ્રાર્થના કરે છે, અંગાની યસ્ય સકલેન્દ્રિય વૃત્તિ મંતી. રાઈટ? તમારા દરેક અંગનું કાર્ય કરી શકે છે. ભગવાન નાકથી જોઈ શકે છે, આંખોથી સાંભળી શકે છે, કાનથી બોલી શકે છે, હાથથી જોઈ શકે છે. અંગાની યસ્ય સકલેન્દ્રિય વૃત્તિ મંતી. દરેક અંગનું કાર્ય કરી શકે છે. એનીવે, તો કમિંગ બેક ટુ ધ પોઈન્ટ કે ભગવાન જે છે લક્ષ્મીજીની મદદ લીધા વગર બ્રહ્માજીને ઉત્પન્ન કરે છે. બ્રહ્માજી જે છે પ્રાર્થના કરે છે, તપ કરે છે, એમને જ્ઞાન મળે છે કે સૃષ્ટિનું સર્જન કરો. અને એમને 3 વેદોનું જ્ઞાન આપવામાં આવે છે. આમ 4 કહેવાય છે, પણ એનીવે એનું જ્ઞાન આપવામાં આવે છે. કેવી રીતે સર્જન કરવું એનું જ્ઞાન આપવામાં આવે છે, અને એની શક્તિ પણ આપવામાં આવે છે. પછી બ્રહ્માજી પ્રાર્થના કરે છે કે મને તમે આશીર્વાદ આપો, તમે મને ગેરંટી આપો કે હું તમારી માયામાં હું પોતે ન ફસાઈ દઉં. ભગવાન આશીર્વાદ આપે છે, અને પછી
એ કમળની દાંડીની અંદર 14 લોકોનું સર્જન કરે છે. કમળની દાંડીની અંદર આ બધા આવેલા છે. તમને આ દાંડી કેમ આમાં બતાવેલી છે કે જેથી કરીને સમજી શકાય કે આ બધા લોક છે આ સિક્વન્સમાં છે. અને એમાં સૌથી ઉપર જે છે એ સૌથી મોટું લોક જે છે, સૌથી વૈભવશાળી છે. આ ભૌતિક જગતનું સૌથી વૈભવશાળી લોક. પેલું આધ્યાત્મિક જગતનું સૌથી વૈભવશાળી લોક કયું હતું? ગોલોકધામ. ગોલોક વૃંદાવન ધામ. ગોલોક વૃંદાવન ધામ. અને ભૌતિક જગતનું સૌથી વૈભવશાળી અને સૌથી મોટું લોક કયું છે? બ્રહ્મલોક, સત્વલોક. બ્રહ્મલોક અથવા સત્યલોક, રાઈટ. તો ટોપ પર એ છે. અને પછી એની નીચે તપોલોક, જનલોક, મહરલોક, સ્વરલોક, ભુવરલોક અને ભૂરલોક. તો આ રીતે એની નીચે ઉપરના 7 લોક અને નીચેના 7 લોક, અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ અને પાતાલ. તો આ રીતે લોક છે. આ દરેક લોકમાં જે છે એ અનેક ગ્રહો છે અને અનેક ગ્રહોમાં દરેકમાં વસ્તી પણ છે, રાઈટ. લોકો વસે છે. અને જેમ જેમ વ્યક્તિ પુણ્ય કરે ને એમ એમ એને ઉપરના લોકોમાં રહેવા મળે. દાખલા તરીકે કોઈ ખૂબ પુણ્યશાળી હોય તો એને સ્વર્ગલોકમાં રહેવા મળે. સ્વર્ગલોક એટલે શું? કે ભાઈ દેવી દેવતાઓનું ધામ છે. મતલબ કે લોક છે. એના રાજા ઇન્દ્ર છે. કોઈ બહુ તપ કરે, ઇન્દ્ર પણ એક પોઝિશન છે. પ્રજાપતિ એક પોઝિશન છે. બ્રહ્મા એક પોઝિશન છે. કોઈનું નામ નથી. કોઈ વ્યક્તિ ઘણું બધું તપ કરીને પુણ્ય કરીને બ્રહ્મા પણ બની શકે છે. હા, એ ઇન્દ્ર પણ બની શકે છે. ઇટ ઇઝ લાઈક ધેટ. એનીવે, તો વ્યક્તિને સ્વર્ગલોકમાં જવા મળે છે. પછી આગળ આવશે ક્ષીણે પુણ્ય મર્ત્યલોકમ વિશંતિ. પુણ્યો બધા પૂરા થઈ જાય એટલે દાખલા તરીકે તમે ફોરેન ગયા હો અને પૈસા પૂરા થઈ જાય, વિઝા પૂરા થઈ જાય તો પાછા પોતાની કન્ટ્રીમાં આવવું પડે ને, એટલે પાછા મૃત્યુલોકમાં જન્મ થાય, રાઈટ. તો એ રીતે. અને જે બીજા કર્મો કરતા હોય એમને નીચેના લોકમાં પણ જન્મ મળતો હોય છે. અને આ રીતે જે ચક્ર છે ફર્યા કરે છે. આપણે 84 લાખ યોની છે, અગણિત બ્રહ્માંડો છે અને એમાં અગણિત આ બધા લોક આવેલા છે. અને આ બધી જ સ્પાઇસીસમાં ગમે ત્યાં ગમે તે બ્રહ્માંડમાં કોઈ પણ વ્યક્તિને જન્મ મળી શકે છે. જ્યાં સુધી એ ભગવદ્ ગીતાને સાચી રીતે સમજીને ભગવાનના શરણે જતો નથી ત્યાં સુધી ફર્યા જ કરે છે, ફર્યા જ કરે છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ. કન્ટિન્યુઅસ પ્રોસેસ, રાઈટ. તો અહીંયા આગળ ભગવાન જે છે ગર્ભોદકશાહી વિષ્ણુ બનીને પણ અટકતા નથી. અહીંયા આગળ જેટલા બી લોક છે અને બધા લોકમાં જેટલા બી જીવો છે, દરેક જીવમાં પણ ભગવાન પાછા પ્રવેશ કરે છે. અને એને શું કહેવાય છે? ક્ષીરોદકશાહી વિષ્ણુ અથવા પરમાત્મા, રાઈટ. હી એન્ટર્સ ઇન્ટુ ધ ઈચ બોડી. એક નાની કીડી હોય તો એના શરીરમાં પણ પરમાત્મા તરીકે વસેલા છે. એક પંખી હોય તો એના શરીરમાં પણ પરમાત્મા તરીકે છે. પશુના શરીરમાં પણ છે, મારા શરીરમાં છે, તમારા શરીરમાં છે, બધા શરીરમાં. એટલે ભગવાન આપણને સાથ ક્યારે નથી છોડતા. આપણે એમને ભૂલી જઈએ છીએ. કોઈ એમ કે ભગવાન છે કે નહીં કઈ ખબર નથી પડતી. દેટ ઇઝ ધેર પ્રોબ્લેમ. બટ કૃષ્ણ નેવર ફોરગેટ્સ. કારણ કે કૃષ્ણને ખબર છે કે આ તો મારા બાળકો છે, મારા વહાલા બાળકો છે. હા, એમને મારે કેવી રીતે છોડાય? એમને ના છોડવા જોઈએ. જ્યાં સુધી મારી પાસે પાછા ના આવે ત્યાં સુધી હું એમની પાસે રહીશ. તો પછી આમાંથી કેવી રીતે બહાર નીકળવાનું? કેવી રીતે આપણે આ યોનિઓમાં ફરતા જ રહીએ, એવું ના કરીએ? અને ભગવાનનું ધામ કેટલું સરસ છે. આપણે કાલે જ જોયું હતું. ત્યાં આગળ આપણને જે દેહ મળે છે દિવ્ય દેહ હોય છે. 16 વર્ષના યુવાન જેવો અદ્ભુત. અને એ ક્યારે એમાં વૃદ્ધિ પણ નથી આવતી. એમાં આપણને આહાર, નિંદ્રા, ભય, મૈથુનની જરૂર નથી. ભૂખ જ ના લાગે. આપણે ભગવાનનો પ્રસાદ લઈએ એ વાત અલગ છે, ભૂખ ના લાગે. નિંદ્રાની જરૂર નહીં. ઓલવેઝ અવેક. અને સો મચ એન્ટાઇસિંગ એટમોસ્ફિયર પ્રભુપાદ વર્ણન કરે છે એમના બધા જ પુસ્તકોમાં. ભગવાનનું ધામ અદ્ભુત છે. ભગવાન કહે છે ને કે ન તદ્ભ્રા સયતે સૂર્યો ન શશાંકો ન પાવક યદ ગત્વા ન નિવર્તન્તે. ખાલી જગ્યા પૂરો. વેરી ગુડ, સુપર. અને આપણે બીજા ભક્તોના મોંએથી સાંભળીએ તો ઓર વધારે સારું લાગે. તદ્ધામ પરમ, મારું ધામ એ છે. ભગવાન કેનવાસિંગ કરે છે. એનીવે, તો ત્યાં આગળ ખૂબ આનંદ જ છે, અદ્ભુત આનંદ છે અને અનેક પ્રકારની વિવિધતા છે ત્યાં આગળ. તો ત્યાં જવાનું કેવી રીતે જવું આપણે? અને જવું હોય તો કેટલું ભેદવું પડે. તમે જુઓ, જનરલી જો પ્રોગ્રેસિવ તમે જુઓ કે દાખલા તરીકે છોકરો એકલા ફર્સ્ટમાંથી સેકન્ડમાં આવે, થર્ડમાં આવે, ફોર્થમાં આવે, કોલેજમાં આવે, એટલે પ્રોગ્રેસિવ થાય ને. તો પછી આ બધા લોકમાંથી એક ગતિ છે પ્રોગ્રેસિવ, કે ભાઈ ચલો અત્યારે 7 નંબરમાં છીએ, પછી 6માં આવો, 5માં આવો, 4માં આવો, 3માં આવો, 2માં આવો, 1માં આવો, અને પછી આમ કરીને આમ ઉપર જાઓ. તો પણ આ 7 લેયર તો પસાર કરવાના જ, બરાબર. 7 લેયર પસાર કરીને પણ હજી તો ભૌતિક જગત જ છે.
અહીંયા આગળ આ વિરજા નદી છે ત્યાં સુધીમાં આ બધું ભૌતિક જગત છે. અહીંયા આગળ દુર્ગા એટલે દુર્ગના અધિપતિ, ભૌતિક જગતના જે કહેવાય કંટ્રોલર, એ શિવજીના પત્ની કહેવાય કે જે કહેવાય, એ અહીંયા આગળ આપણને ચેક કરે છે. કેમ ભાઈ બહાર જવું છે, ચલો ગો બેક ઇનસાઇડ. હા, જેવી રીતે સ્કૂલમાંથી છોકરું બહાર જતું હોય તો ટીચર મોકલે, ના ભાઈ હજી ટાઈમ નથી થયો, ચલો અંદર જાઓ. પછી જ જવાનું. અહીંયા શંભુ લોક અને પછી મહાકાલ ધામ છે. અને પછી જે આ વ્હાઇટ જે છે ત્યાંથી અહીંયા આગળ બ્રહ્મ જે કે સ્પિરિચ્યુઅલ વર્લ્ડ શરૂઆત થાય છે. અને બ્રહ્મ જ્યોતિ જેને કહે છે એ આ પ્રકાશ છે, આધ્યાત્મિક જગતનો અથવા તો ભગવાનના દૈદીપ્યમાન શરીરનો જે પ્રકાશ છે એને બ્રહ્મ જ્યોતિ કહે છે. એટલે 3 સ્ટેજ આપણે જોયા હતા લેવલ 2 માં. એમાં જે પહેલા સ્ટેજમાં જે લોકો ત્યાં સુધી પહોંચે એ લોકો અહીંયા સુધી પહોંચે છે, દે સ્ટે હિયર, રાઈટ. આગળ પ્રગતિ કરે તો વિષ્ણુ લોક અથવા વૈકુંઠમાં પહોંચી શકે, જ્યાં નારાયણ સ્વરૂપે બધા એમને પછતા હોય છે. હજી પણ ઉપર જાય તો આપણે જેવી રીતે ઉત્તર પ્રદેશમાં અયોધ્યા છે એવી રીતે અયોધ્યા નગરી આવે છે. અને આગળ જતા જતા દ્વારિકા, જગન્નાથપુરી, મથુરા, આ બધા જ સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં છે. આધ્યાત્મિક જગતમાં ધીઝ ઓલ પ્લેસીસ આર ધેર. કૃષ્ણજી જે છે અલગ અલગ રીતે ત્યાં આગળ લીલાઓ કરે છે. જયારે રામ ભગવાને કીધું કે હનુમાનજીને કે હું તને વૈકુંઠમાં લઈ જાઉં, ચાલ, ત્યાં ખૂબ ઐશ્વર્ય છે, હનુમાનજીએ ના પાડી દીધી કે પ્રભુ મારે તો તમારા રામ સ્વરૂપમાં જ સેવા કરવી છે. મારા ઉપર કોઈ પણ તમે શ્રાપ આપી દો, મને જે કંઈ પણ કરાવો, પણ મને તમારી સેવાથી અલગ ના કરશો, મારે તમારી સેવા જોઈએ છે. ભગવાને આધ્યાત્મિક જગતમાં અયોધ્યા ધામ બનાવ્યું. અને પછી આ ત્રણેય મથુરા, જગન્નાથપુરી, દ્વારિકા પૂરું થાય પછી તમે જોઈ શકો છો કે અહીંયા ગોલોક ધામ જે છે ત્યાં આગળ ભગવાન નિત્ય લીલા કરે છે. અને આવા અનેક વૈકુંઠો છે, એવું નથી કે આ એક જ વૈકુંઠ છે, અગણિત વૈકુંઠ ધામ છે. સો મેની વૈકુંઠાસ. અને જવા માટે જે છે આ વ્હાઇટ કલરની દોરી દેખાય છે, જો અહીંયા આગળથી નીકળે છે ભૂરલોકમાંથી, એ નીકળી તમે જુઓ ફરતા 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે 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 રામ હરે રામ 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 હરે હરે. જો વૈકુંઠમાંથી પસાર થઈ અને જે છે એ ગોલોક વૃંદાવન ધામમાં પ્રવેશ કરે છે. અને એ પણ ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળ સુધી પહોંચે છે. સો એવું કે છે કે ચૈતન્ય મહાપ્રભુનું સ્ટેટમેન્ટ છે કે ભારત ભૂમિલે કોન બ્રાહ્મણ ભાગ્યવાન જીવ, ગુરુ કૃષ્ણ પ્રસાદે પાય ભક્તિ લતા બીજ. એટલે ધોઝ આર વેરી વેરી યુ કેન સે કે ફોર્ચ્યુનેટ પીપલ કે જેમને ભગવાનની ભક્તિ પ્રાપ્ત થાય છે. અને ભક્તિની શરૂઆત શું છે? અહો બતો સ્વપચો ગરિયાન તદ યદ જીવાગ્રે વર્તતે નામ તુભ્યમ. એ લોકો કેટલા મહાન, કેટલા નસીબદાર છે. ગરિયાન એટલે કે કેટલા ભાગ્યશાળી, કેટલા નસીબદાર, કેટલા મહાન છે કે યદ જીવાગ્રે, કે જેમની જીભની ટોચ ઉપર, જીવ અગ્રે, વર્તતે આવે છે, નામ તમારું, નામ તુભ્યમ તમારું નામ, રાઈટ. સો બાય ધેટ વી સ્ટાર્ટ ધીસ પ્રોસેસ. જેવો માણસ ભગવાનનું નામ લેવાનું ચાલુ કરે છે ને, તુરંત ભગવાન ત્યાં આગળ ખુશ થઈ જાય છે. ઇનફેક્ટ બધા દેવી દેવતાઓ જે છે એ નાચી ઉઠે છે કે ઓ નાઉ હી વિલ ગો બેક, રાઈટ. આપણું ત્યાં આગળ બુકિંગ પાકું થઈ ગયું. આજે કેટલા કિરણ પ્રભુએ લખ્યું છે, એમને 5 માળા કરી, 8 માળા કરી હતી, આઈ ફોરગોટ ધ નેમ. તો બહુ સરસ આ રીતે. અને સવારના તમે આવો છો તો 5 થી 7 આપણે જપ પણ ચાલે છે, એમાં પણ ઘણા બધા લોકો જપ કરતા હોય છે. સો યુ કેન જોઈન. અને આપણે આ દોરડી પકડી લઈશું ને તો આ જગતમાંથી બહાર નીકળી શકીશું. સો ધીસ ઇઝ. અને આજુબાજુમાં બહુ બધા રેફરન્સીસ ને બધું આપેલું છે, ખાસ કરીને બ્રહ્મ સંહિતા, કે જેમાંથી ટોટલ ડિકોડ થયું છે, શાસ્ત્રોનું ડિકોડિંગ કરીને આ ચાર્ટ બનાવવામાં આવે છે. સો યુ કેન રીડ ધેટ. અને તમારે જો હાર્ડ કોપી મંગાવી હોય તો ઇસ્કોન મંગલુરુની એક લિંક છે, એ તમે યુઝ કરી શકો છો. 5.43 જુઓ કેટલો સરસ શ્લોક છે. ગોલોક નામની નિજ ધામની તલે ચ તસ્ય દેવી મહેશ હરિધામ સુતેષુ તેષુ તે તે પ્રભવ નિશ્ચય વિહિતાશ્ચ યેન ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. વેરી નાઇસ. ઓકે, એમ લાગે કે આના ઉપર જ બોલતા જ રહીએ, ચર્ચા કરતા જ રહીએ. એનીવે, યસ, ચલો લેટ અસ સ્ટાર્ટ. આશુતોષજી, યુ હેવ અ ક્વેશ્ચન, યુ કેન આસ્ક ક્વેશ્ચન બાય ધ ટાઈમ હું 9મા અધ્યાયની સ્લાઇડ ખોલી લઉં. હા પ્રભુજી, એકચ્યુઅલી તમે જે પેલો ચાર્ટ બતાવ્યો ને,
જે આપણે 12 કે 14 ચાર્ટ જોયા, જેમાં આપણે મનુષ્ય છે એ 7વા ઉપર છે, ભૂર પૃથ્વી ઉપર. લોક. હવે એમાં કન્ફ્યુઝન મને એટલા માટે થયું કે એમાં તમે જોવો ને 7મો એ આપણો છે, પણ 9મો જોવો તો 9મો લખ્યું છે લોર્ડ શિવાનો પેલું છે, અને પાછું તમે ઉપર બી બતાવ્યું કે વૈકુંઠની ઉપર બી સામે બી પેલું આપણે શંભુ પેલું છે, અને પેલા ઉપર સદાશિવ અને મહાકાલ લોક છે. તો એ કેવી રીતે પોસિબલ થાય? એટલે તમારો પ્રશ્ન શું છે? પોસિબલ તો બધું જ છે. તમારો પ્રશ્ન શું છે? એટલે હું પ્રશ્ન એ છે મને કે ઈ 9મો ચાર્ટ જે 9મું જે છે ઈ હવે મહાદેવ લોર્ડ શિવાનું ઈ જે લોક છે ઈ મનુષ્ય લોક થી નીચે કેવી રીતે હોઈ શકે, પેલું. અને બીજો કે હવે એ જ મહાદેવનું પાછું ઉપર બી 3 લોક બતાવ્યા છે. તમે બતાવ્યું સદાશિવ છે, મહાકાલ છે અને શંભુ લોક છે. જુઓ 9 તરીકે છે ને એને વિતલ લખ્યું છે. હા, વિતલ લખ્યું છે, બરાબર. અને એમાં લખ્યું છે ધ એબોર્ડ ઓફ ડેમન્સ, રાઈટ. હવે શિવજી છે ને એકચ્યુઅલી આપણે બધાનું જે અન્ડરસ્ટેન્ડિંગ હોય ને, આપણું બધાનું અન્ડરસ્ટેન્ડિંગ કેવું, શિવ કહો, શંકર કહો, રુદ્ર કહો, બધું આપણા બધાનું સેમ છે, બરાબર. પણ એકચ્યુઅલી શાસ્ત્રોમાં તમે અધ્યયન કર્યું, ઇવન ભગવદ્ ગીતામાં જ આવે છે 12 પ્રકારના રુદ્રો છે. આપણે આગળ આવશે, રાઈટ. 12 રુદ્રો છે. there are 12 different expansions of Shiva, right? So they have all different task. દાખલા તરીકે શિવજી ભૂતોની વચ્ચે પણ રહે છે, ભૂતોનો ઉદ્ધાર કરવા માટે, અથવા એ જીવોને, પતિત જીવોને એવું ના લાગે કે અમારા વચ્ચે ભગવાન અમને એકલા છોડી દીધા છે, રાઈટ, લાઈક ધેટ. એટલે આ જે છે ડેમન્સ, તો શિવજી એ ભગવાનનું તમો ગુણ, જે ગુણાવતાર જે છે 3 પ્રકારના ભાગવતમાં આવે છે, એમાંના એક શિવજી છે. તો શિવજી જે છે એ તમો ગુણનો ઉપયોગ કરીને લીલા કરે છે, એટલે કે વિનાશ કરે છે, રાઈટ. તો જેનામાં તમો ગુણ વધારે હોય એવા લોકોને એવું ના લાગે કે ભગવાન અમારી સાથે નથી. ઇનફેક્ટ ભાગવતમાં તો ત્યાં સુધી લખ્યું છે કે જે લોકો નશો કરે છે, રાઈટ, તો નશો કરે છે એને એવું લાગે કે ભાઈ મારી જોડે નથી ભગવાન, તો કે ના ભાઈ ચલો તમો ગુણ વાળો પણ મારો અવતાર છે. તો શિવજી જે છે એ સ્વરૂપે ગુણાવતાર તમોગુણના અધિષ્ઠાતા તરીકે ત્યાં આગળ વસે છે. એટલે ઇન ધેટ લોકા ઓલ્સો કૃષ્ણા એન્શ્યોર્સ કે દે ડોન્ટ લૂઝ હોપ. એમની પાસે હોપ હોય કે યસ, આઈ કેન બી ઓલ્સો ફ્રીડ and I can go back to Godhead, right? That is the purpose. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, યસ. ઇનફેક્ટ સંકર્ષણ જે સ્વરૂપ છે ને એનું વર્ણન ચૈતન્ય ભાગવતમમાં આવે છે. એમાં તો લખ્યું છે સંકર્ષણ ઇઝ એકચ્યુઅલ અધિષ્ઠાતા ઓફ તમોગુણ, અને એમનામાંથી શિવજી પ્રગટ થાય છે. અને ધેટ્સ વાય શિવજી જે છે હંમેશા સંકર્ષણ સ્વરૂપની આરાધનામાં હોય છે. એ ઓલવેઝ, ભાગવતમમાં તો આખી પ્રાર્થના આવે છે કે શિવજી જે છે, આઈ થિંક 5મા સ્કંદમાં શિવજી અદ્ભુત પ્રાર્થનાઓ કરે છે સંકર્ષણની. ઓકે, યસ, ઓકે પ્રભુ, પ્લીઝ કહેવાય થોડામાં ઘણું. હા, ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચાલો 9મો અધ્યાય શરૂ કરીએ. એ પહેલા તો 3 મેસેજ આવેલા છે. ઓકે, હીર પટેલજી, આજે અમે ભગવાનને મિલ્ક, માખણ, મિશ્રી, રોટલી, શાક, દાળ, ભાત, એપલ, પોમેગ્રેનેટ, પપૈયા, વોટર, ઓલ વિથ તુલસી. હરી બોલ. આરતી નેગાદાજી, આજે મંગલામાં દ્રાક્ષ, ગુલાબ ફૂલ, જળ, તુલસી પત્ર. હરી બોલ. ભોગમાં રોટી, દાળ, શાક, તુલસી પત્ર. હરી બોલ. જો આરતી નેગાદીજી છે એ ભારતની બહાર રહે છે, બટ સી ફોલોઝ વેરી ડેડિકેટેડલી કૃષ્ણ ભોગ, બાળકોને ભગવદ્ ગીતા શીખવાડવાનું, જેને કરવું હોય છે તો ગમે ત્યાં કરી લે છે. અમરીશ પટેલજી આજે 8:50 પછી નથી. ઓકે પ્રભુ, તમે નહીં હો તો પછી દેન બેલા માતાજી તો છે જ. બેલા માતાજી વિલ બી કો હોસ્ટ. ઓકે, યસ પ્રભુજી. યસ, થેન્ક યુ. તમે કો હોસ્ટ છો. ઓકે, સો પ્લીઝ ટેક કેર. હા, સો લેટ અસ સ્ટાર્ટ ચેપ્ટર નંબર 9. શ્રી રાધા ગોવિંદાના ચરણોમાં પ્રણામ કરીએ અને આશીર્વાદ માંગીએ કે આપણું આ સ્ટડી જે છે એ આપણને આગળ ધપાવે. ઓકે, શ્રી ગૌરનીતાઈ કી જય, નરસિંહાદેવ કી જય. મંગલાચરણ થઈ ગયું છે. આપણે અધ્યાય 9માં 4 ભાગ છે, 34 શ્લોક છે, અને આ અધ્યાયને સેન્ટરમાં રાખવામાં આવ્યો છે કારણ કે આમાં સૌથી ગુપ્ત જ્ઞાન છે, સૌથી સિક્રેટ. શ્રી ભગવાન ઉવાચ
ઇદમ તુ તે ગુહ્યતમમ પ્રવક્ષ્યામ્યન સૂજવે જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ્ જ્ઞાત્વા મોક્ષસે શુભાત. ઇંગ્લિશમાં કોણ ગુડ બેટર બેસ્ટ ભણ્યું છે? ગુડ બેટર બેસ્ટ શું કહેવાય? અને સુપરલેટિવ ડિગ્રી કહેવાય? શું કહેવાય? અહીંયા તો બધા ટીચર છે, ક્લાસ લઈ લેશે મારો. બીજલ જાનીજી અનમ્યુટ કરી નાખ્યું બધાએ. એ ગુડ બેટર બેસ્ટ કોણ ભણેલું છે? કોઈ નહીં? સારું, તો ગુડ થી વધારે સારું એટલે બેટર, બેટર થી વધારે સારું એટલે બેસ્ટ. બરાબર? શું કહેવાય? સુપરલેટિવ. સુપરલેટિવ કહેવાય. હા, વિજયાજી હેન્ડ રેઝ કર્યો છે. યસ, બિલા માતાજી કહે છે એવું જ મને લાગતું હતું કે સુપરલેટિવ કહેવાય. વિજયાજી બોલો, તમે નોલેજેબલ લાગો છો આ બાબતમાં. લ્યો, હેન્ડ ડાઉન કરી દીધો. કાંઈ વાંધો નહીં, ચાલો, નો પ્રોબ્લેમ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, બોલો બોલો. હા, કમ્પેરેટિવ ડિગ્રીઝ. સુપર કમ્પેરેટિવ ડિગ્રી કહેવાય આને. આ ઇંગ્લિશનું વ્યાકરણ પણ બહુ અઘરું છે. ઓકે, ગુડ, બેટર ને બેસ્ટ અને કમ્પેરેટિવ ડિગ્રી કહેવાય. અને એવી રીતે ભગવાન પણ કમ્પેરેટિવ ડિગ્રીમાં સિક્રેટ ઓપન કરે છે. ભગવાન કહે છે ગુહ્ય એટલે સિક્રેટ, ગુહ્ય તર હને એટલે કે હાયર સિક્રેટ, અને ગુહ્યતમ એટલે ટોપ સિક્રેટ. 3 સિક્રેટ છે બીજા અધ્યાયમાં, 7મા અધ્યાયમાં, 9મા અધ્યાયમાં. હવે જે 9મા અધ્યાયમાં વાત છે ટોપ સિક્રેટ છે. તો બીજા અધ્યાયમાં કયું સિક્રેટ હતું જેના ઉપર આપણે આખી આધ્યાત્મિકતાની દિવાલ ઇમારત ચણવાની છે? કીર્તિકુમાર, આત્મા છું. હરી બોલ. આઈ એમ નોટ ધીસ બોડી, આઈ એમ ધ સોલ. અને ભગવાને એના માટે કેટલા શ્લોકનો ઉપયોગ કર્યો? કેટલા શ્લોક ઉપયોગ કર્યા હતા આત્મા વિશેના જ્ઞાન માટે? 72. 11 થી 30. હા, બીજા અધ્યાયના 20 શ્લોકો, 11 થી 30. એક બહુ સરસ ઘટના છે. મારા એક સ્નેહી ભક્ત છે, તો બહુ જાણીતા છે, બહુ જ નામચીન છે. નામ તો નહીં કહું, પણ બહુ સરસ ભક્ત છે. તો એ ભગવદ્ ગીતાનું એટલું જોરદાર અધ્યયન કરે, રોજે કરે. જોરદાર એટલા માટે કહું છું કે આમ એમને જોઈને એવું લાગે કે હરતી ફરતી ભગવદ્ ગીતા છે. તો એક વખત એમને એક્સિડન્ટ થયો અને લઈ ગયા ડોક્ટર પાસે. તો ડોક્ટરે કીધું કે ભાઈ ફોટો પડાવી લ્યો પગનો. તો ફોટો પડાયો તો ડોક્ટર કે આ ફોટો તમારો નથી લાગતો, ફરીથી બીજો પાડવો પડશે, કે આ ભૂલથી બીજો કંઈક આવી ગયો લાગે છે. બીજો ફોટો પાડ્યો તો એવો જ આવ્યો. ડોક્ટર કે મને તો લાગે છે કે કંઈક તકલીફ છે. કે શું તકલીફ છે? કે ઉભા રહો, તમારો પગ લાવો. આમ પગને ટચ કરીને કરે, ફિલિંગ થાય છે કે હા, કે તમે અડ્યા, ચૂંટલી ભરી, કે હા, કે ખબર પડે છે. તો કે તમને દુઃખ, પેન નથી થતું? કે થાય છે ને. કે અહીંયા આગળ કે લગભગ 17 જેટલી ક્રેક છે. કે કેટલી? 17. અને કે આટલું બધું નુકસાન સાથે મારી સાથે જે કોઈ પણ આવે ને, કાં તો એ રાડો પાડીને આખી મારી હોસ્પિટલ ગજવી દે, કાં તો કે બેભાન થયેલો હોય. આ બેમાંથી ત્રીજી કોઈ ચાન્સ જ નથી. તમે શું કરો છો? કે તમે કઈ ઇન્જેક્શન લઈ આવ્યા કે શું, કે અહીંયા કઈ અસર ના થાય? કે ના. કે શું કરો છો? કે ક્યારના તમારા હોઠ ફફડ કરે છે. કે ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના 11 થી 30મા શ્લોકનું પઠન કરી રહ્યો છું. કે અને એ શ્લોકમાં ભગવાને કીધું છે હું શરીર નથી, હું આત્મા છું. ઓ માય ગોડ, કેટલું જબરજસ્ત રિયલાઇઝેશન કહેવાય. દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ન મૂયતિ અશોચ્યાનન્વશોચસ્ત્વં પ્રજ્ઞાવાદાંશ્ચ ભાસતે ગતાસુન અગતાસુંશ્ચ જ્ઞાનુશોચયિતુ પંડિતા. ક્યાં ગયા છે? બોલો બોલો પછી તો. હા, તત્વેવાહમ જાતુ નાસમ ન ત્વમ નેમે જનાધિપા ન ચૈવ ન ભવિષ્યામ સર્વે વયમત પરમ નૈનમ ચિંતન્તિ શસ્ત્રાણિ નૈનમ દહતિ પાવક ન ચૈનમ ક્લેદયન્ત્યાપો ન શોષયતિ મારુત. એવા શ્લોક છે ને કે આમ એવું લાગે કે પેલા
ઘેરું કરવાના ઇન્જેક્શન આપતા હોય ને એક શ્લોકમાં એવું લાગે. તરત માણસ જે છે જો એને બરાબર ધ્યાનથી અને સાંભળ્યો હોય, વધારે હૃદયપૂર્વક એને પઠન કર્યું હોય તો ઘણું બધું. એવું નથી કહેતો કે આપણે પેલા એનેસ્થેટિસ્ટને પેટ પર લાત મારવાની છે, પણ એની આટલી બધી ઇફેક્ટ છે. સો મચ ઇફેક્ટિવ. હું શરીર નથી, હું આત્મા છું. એ પ્રભુનું એટલું બધું રિયલાઇઝેશન એટલું સ્ટ્રોંગ કે ડોક્ટર બી જે છે એ ડોક્ટર પણ ડિવોટી હતા, એ પણ મોંમાં આંગળા નાખી ગયા કે ઓ માય ગોડ, કે આઈ કાન્ટ ઇમેજિન એટલું બધું અલગ કરી શકે. એનીવે, તો એ ગુહ્ય હતું, ગુહ્ય જ્ઞાન હતું. ગુહ્ય એટલે કે સિક્રેટ નોલેજ હતું. અને પછી ગુહ્યતર ભગવાને જે 7મા અધ્યાયમાં નોલેજ આપ્યું કે ભાઈ ભગવાન પણ છે, રાઈટ. ભગવાને પોતાના વિશેનું નોલેજ આપ્યું. અને હવે 9મા અધ્યાયમાં ભગવાન સાથે ભક્તિ દ્વારા કેવી રીતે કનેક્ટ થઈ શકાય એનું નોલેજ આપે છે. એને ગુહ્યતમ, ટોપ સિક્રેટ કહેવામાં આવે છે. સો ધીઝ આર ધ 3 સ્ટેજીસ કૃષ્ણ એક્સપ્લેન્સ ધ સ્પિરિચ્યુઅલ નોલેજ. પણ હું તને કેમ આપું છું તો અર્જુનનો એક બહુ જ મહત્વનો ગુણ છે અહીંયા આગળ, અનસૂયવે. અનસૂયવે એટલે કે તું ઈર્ષાળુ નથી, તારામાં ઈર્ષા નથી. આપણે બધા છીએ થોડે ઘણે અંશે આપણામાં ઈર્ષા હોય ને તો જ આપણે ભૌતિક જગતમાં આવીએ. આપણને એમ કે ભગવાન જ એકલા કેમ પ્રોપ્રિએટર, એ જ બધાના માલિક કેમ? ભગવાન જ એકલા કેમ કંટ્રોલર, બધું નિયમન એ જ કેમ કરે? ભગવાન જ એકલા કેમ એન્જોયર, બધું ભોગતા એ જ કેમ ભોગવે? હું પણ કરું, રાઈટ. એટલા માટે આપણને લિમિટેડ વેમાં આપણને આ બધું માલિકી પડવું, ભોગવવાનું અને કંટ્રોલ કરવાનું, આપણી ઈચ્છાને પૂરી કરવા માટે અહીંયા આગળ ભગવાને આ બનાવ્યું. કારણ કે આપણને ઈર્ષા હતી. અને અત્યારે પણ આપણને ઈર્ષા થાય બીજા કોઈને જોઈએ તો. પણ અર્જુન જે છે ઈર્ષાથી રહિત છે. ભગવાન કહે છે એટલે હું તને આ જ્ઞાન જણાવીશ. અને આ જ્ઞાન જાણીને શું થશે કે બધા જ ક્લેશમાંથી તું મુક્ત થઈ જઈશ. રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઇદમુત્તમમ. ભગવાન મહાત્મા કહે છે પ્રત્યક્ષાવગમમ ધર્મમ સુસુખમ કર્તુમ અવ્યયમ. આ જ્ઞાન કેવું છે? હરે કૃષ્ણ. આઈ ડોન્ટ નો, મને લાગે છે કોઈ બોલવાનો પ્રયત્ન કરે છે પણ અવાજ આવે છે. તો આ જ્ઞાનને પ્રિન્સલી નોલેજ કહે છે, રાજવિદ્યા, પ્રિન્સલી સિક્રેટ, રાજગુહ્યમ, પવિત્રમ, એકદમ પ્યોર છે. આ જ્ઞાન જેમ જેમ આપણે આત્મસાત કરીએ ને આપણી પવિત્રતા વધતી જાય. એવું નથી કે સૂર્યની સામે જેમ જેમ વધારે નજીક જાય એમ એમ વ્યક્તિની ગરમી વધતી જાય ને, અંધારું છટકતું જાય ને, એવી રીતે પવિત્રમ ઇદમ ઉત્તમ. ઉત્તમમ એટલે શ્રેષ્ઠ છે. અને સાક્ષાત્કાર દ્વારા આ આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. અને તેથી તે ધર્મની પૂર્ણતા છે. અને આ જ્ઞાન કેવું છે? સુસુખમ, આચરવામાં બહુ સુખદ છે. તમને બધાને અનુભવ છે કે નહીં? જો તમે બધા આવીને આટલા બધા મેસેજ લખો છો, મીનવાઇલ બીજા બે બી મેસેજ આવી ગયા કે શું મેસેજ આવ્યા છે કે સવારે ઓરેન્જ જ્યુસ, તુલસી પત્ર, દીપા ગોહેલજી, બપોરે રોટલી, મેથીની કઢી, સરગવાનું શાક, અને સાંજે ભાખરીને દૂધ ધરાવ્યું છે. બિનિતા પટેલ, આજે મેં 5 માળા કરી, 8 ક્વિઝ કમ્પ્લીટ કરી. હરી બોલ, વેરી નાઇસ. સો વેરી ઇમ્પોર્ટન્ટ ઇઝ કે આપણને કેવું સરળતાથી ઇમ્પ્લિમેન્ટ કરી શકાય એવું છે ને, વેરી ઇઝીલી, કે ભગવાનને ધરાવો ને જમો. એમાં કઈ તકલીફ પડે છે? કાંઈ તકલીફ નથી પડતી. એમાં there is no પ્રોબ્લેમ. ભગવાનને ધરાઈને જમવામાં શું પ્રોબ્લેમ છે? કાંઈ પણ વસ્તુ જોઈતી હોય ભગવાનને આપો ને ગ્રહણ કરો. શું સુખ, સરળતાથી, અને આનંદ પણ આવે. એ જે તમે ભગવાનને ધરાયેલું જમો ને, તમને આમ લાગે પણ એનો ટેસ્ટ અલગ હોય છે, રાઈટ. મેની ટાઈમ્સ યુ ફીલ. દાખલા તરીકે તમે તમે કાંઈ ના કર્યું હોય, બરાબર, તમે ભગવાનને ધરાયું હોય ને કંઈક સુખડી કે કાંઈ સ્વીટ બનાવી, બહારથી કોઈ આપ્યું ને આપણે આનો ટેસ્ટ તો અલગ જ છે. શું રેસીપી છે? અરે રેસીપી એ જ છે જે તમને ખબર છે, પણ there is a taste which Krishna adds, right? અને જેના સ્પિરિચ્યુઅલ સેન્સીસ પાવરફુલ હોય ને એને તરત રિયલાઇઝ થાય કે આ વસ્તુ અલગ છે. આ મારા ઘરે આવો રોટલો બનતો જ નથી. ક્યાંથી બને? તમારા ઘરે તમે ધરાવો છો તો બને, ના બને ને, રાઈટ. ઇટ મેક્સ ધેટ ડિફરન્સ, રાઈટ. શું સુખમ, બહુ સરળતાથી તમને કાંઈ પણ લાગે, ઇટ બીકમ સો ઇઝી ટુ ઇમ્પ્લિમેન્ટ. આપણે જે કંઈ પણ કરતા હોઈએ છીએ બધું જ કરવાનું સરળ થઈ જાય છે. જીવનમાં તમે જુઓ ને તો એટલો બર્ડ આઈ વ્યૂ આવી જાય ને કે ગમે તેવી શારીરિક તકલીફ હોય, આર્થિક તકલીફ હોય, ઓકે, આ તો જીવન છે. તકલીફો જે છે ઓછી થઈ જાય. એટલે ઓછી થઈ જાય ઇન ધ સેન્સ કે બહારના જોવા વાળાને એવું ના લાગે, પણ તમને પોતાને એવું લાગે. હા, મને કીર્તિકુમાર પ્રભુ કહેતા હતા ને
અને કે મારે કે ટ્રાન્સફર આવી છે, પેલા તો એવું લાગે છે બરોડાની બહાર, હવે કે ઓકે ઇટ્સ ઓલ રાઈટ. પેલા લલિત કુમાર પ્રભુ કે બહુ બીમારી આવે તો બહુ તકલીફ પડે પહેલા તો, પણ કે હવે બીમારી આવે છે આ કે શરીર છે ને તથા દેહાંતર પ્રાપ્તિ ધીર તત્ર ન મૂલ્યતે. તો ઇટ્સ બીકમ સો સુખમ, ઇટ બીકમ સો સિમ્પલ, સો ઇઝી, રાઈટ. અને બધા જ જ્ઞાનનો રાજા ભગવદ્ ગીતા છે. પણ કોને નથી મળતું આ જ્ઞાન? જો જે અર્જુન ઈર્ષાનું નથી એટલે એને આપ્યું. અશ્રદ્ધા ના પુરુષા ધર્મસ્યાસ્ય પરંતપ અપ્રાપ્ય મામ નિવર્તન્તે મૃત્યુ સંસાર વર્તમની. અશ્રદ્ધાના, જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. શ્રદ્ધા ઇઝ અ બેસિક રિક્વાયરમેન્ટ. અને પછી શું થાય છે? જો ભગવાનમાં લગભગ 99.99% જીવો છે એમને શ્રદ્ધા નથી, રાઈટ, તો શું થશે? અપ્રાપ્ય મામ, અપ્રાપ્ય એટલે મેળવી નહીં શકે. કોને? મામ એટલે મને, મને નહીં મળે, મને એટલે શ્રી કૃષ્ણને. નિવર્તન્તે, પાછા આવે છે. મૃત્યુ સંસાર વર્તમની. મૃત્યુ લોક જે છે જેમાં જન્મ થાય ને મૃત્યુ થાય, જન્મ થાય ને મૃત્યુ થાય. જન્મમાં કેટલું દુઃખ છે, અદ્ભુત દુઃખ છે. મૃત્યુમાં કેટલું દુઃખ છે, આપણે વાત થઈ હતી 40,000 વીંછી ડંખમાં એટલું દુઃખ છે. તો એના માટે વારે વારે આ દુઃખમાંથી પસાર થવાનું. કેમ? તો કે શ્રદ્ધા જ વિકાસ ના કરી. શ્રદ્ધા કેમ વિકાસ નથી થતી? તો કે સંગત ના મળે અમને તો. સારો સંગ, તમે ભગવદ્ ગીતામાં આવો તમે અને તમે જપ કરતા થાઓ, શ્રદ્ધા વધી કે નહીં? તમે ભોગ ધરાવતા થાઓ, શ્રદ્ધા વધી કે નહીં? તમે તમારા જેવા બીજા 25 લોકોના મેસેજ અહીંયા ચેટબોક્સમાં જુઓ, આ ધરાયું, આ ધરાયું, આ ધરાયું, આટલી ક્વિઝ કમ્પ્લીટ કરી. તમે જુઓ ને તમને ઈચ્છા થાય. અહીંયા આગળ શ્લોક બોલતા હોય, શ્લોકા પઠનમાં આવે, એના અનુવાદ વાંચનમાં આવે, જપ કરવામાં આવે. તમને જોઈને આ શ્રદ્ધા કેવું છે? ચેપી રોગ છે, ભગવાન કહે છે, રાઈટ. જોઈને ચોક્કસ ફેલાય, રાઈટ. જોઈને અનુભવીને અરે આને તો જબરો વિશ્વાસ છે. અને એકચ્યુઅલી તો પ્રભુપાદના એક શિષ્ય કહેતા હતા કે આ જે સ્પિરિચ્યુઆલિટીનો રોડ છે ને ટોટલી એડવેન્ચરસ છે. બહુ જ એમાં રિસ્ક, જેને કહેવાય ને કે એડવેન્ચર એટલે સાહસ રહેલું છે. કેમ? તો કે જે નથી દેખાય એની ઉપર વિશ્વાસ કરવાનો. કે ભગવાન તો નથી દેખાતા, કે છતાંય આ માણસ કેટલો વિશ્વાસ કરે છે. એના જીવનમાં તકલીફ પણ આવે છે તો છતાં એ વિશ્વાસ કરે છે. સો એડવેન્ચરસ પાથ છે આલ્યો. પણ એ પાથ ફોલો કરીશું તો આપણે અહીંયા આગળ પાછા નહીં આવવું પડે. નહીં તો જો શ્રદ્ધા નહીં કેળવીએ તો પાછા આવવું પડશે. તો શ્રદ્ધા ના હોય કોઈને, તમારા પ્રેમી, તમે જેને પ્રેમ કરતા હોય એનામાં શ્રદ્ધા ના હોય તો શું કરવાનું? તો એક તો એને એસોસિએશન આપવાનું. વિશ્વનાથ ચક્રવર્તી મહારાજ જે છે એ 2 રસ્તા બતાવે છે. કે કયા 2 રસ્તા છે જે ભાગવતમાં આવે છે એમને ખબર છે. શ્રદ્ધા મેળવવા માટે શું કરવું પડે? હેન્ડ રેસ કરવાનો, ખબર હોય તો. હરે કૃષ્ણ. શ્રદ્ધા ના હોય તો શ્રદ્ધા પહેલાના 2 પગથિયા કયા છે? વિશ્વનાથ ચક્રવર્તી, સાત્વતમ કૃપા અને મહત સેવા. મહત સેવા અને સાત્વતામ કૃપા. વન્ડરફુલ. એ શું છે પાછું? મહત સેવા એટલે કે કોઈ પણ રીતે તમે સેવા કરી હોય કોઈની. સેવા તો કેવી રીતે થાય? સાંભળીને પણ સેવા થાય. અથવા તો કોઈ પ્રેમથી પ્રસાદ બનાવ્યો અને તમે ખાઈને કહો, આહા, તમને ખબર નથી પ્રસાદ છે, આહા શું ખીચડી છે. તમે કરો, ખાલી વખાણ કરો ને તમારું ત્યાં સ્પિરિચ્યુઅલ એકાઉન્ટમાં પ્લસ થઈ જાય. એનીવે, મહત સેવા અને સાત્વતામ કૃપા. સાત્વતામ કૃપા એટલે બીજા ભક્તો તરફથી થયેલી કૃપા. દાખલા તરીકે તમે કીધું એમ જ તમારા ઘરમાં ગૃહિણી છે, એકલી જ ભક્ત છે, પણ એ ભગવાનને રોજે પ્રેમથી ધરાવીને ઘરના બધા સભ્યોને આપે છે, તો બાકી બધાનું સ્પિરિચ્યુઅલ એકાઉન્ટ તો એમ જ પ્લસ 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 થતું જાય. સાત્વતામ કૃપા કરે છે. હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી મહારાજ કહે છે કે યુ ડોન્ટ નો હાઉ મચ મર્સી યુ આર શાવરિંગ ઓન અધર્સ જસ્ટ બાય ફીડિંગ ધેમ કૃષ્ણ પ્રસાદ. તમને ખબર નથી તમે કેટલી દયાનો ધોધ વરસાવી રહ્યા છો બીજા ઉપર, એમને કૃષ્ણ પ્રસાદ ખવડાવીને. એનીવે, તો શ્રદ્ધા વગર જો મૃત્યુ પામશે તો ચોક્કસ પાછા આવશે. આ સમગ્ર જગત મારા વડે વ્યાપ્ત છે, જીવો મારામાં છે, હું તેમનામાં નથી. મયા તતમ ઇદમ સર્વમ જગદ અવ્યક્ત મૂર્તિના મતસ્થાની સર્વભૂતાની ન ચા અહમ તે સ્વવસ્થિત. આ શું છે? જીવો મારામાં છે ને હું તેમનામાં નથી. હાઉ ધેટ કેન બી? આવશે આગળ. ઓકે, લેટ અસ સી. આ ઘટના કઈ છે? ચાલો. વિશ્વરૂપ દર્શન. ના. ભગવાન માટે ખાય છે ને ત્યારે યશોદા મૈયા એમને કહે છે કે મોં ખોલીને બતાવો શું ખાધું છે. બરાબર. પછી
અંદર વિશ્વરૂપ એટલે આ મીન્સ દર્શન કરે છે અને હા, પછી તમારી એવી વાત રીતે તમારી વાત સાચી છે. આ ઘટનાનું એક શબ્દમાં અથવા તો એક નામ છે. એ નામ શું છે? મુખમાં વિશ્વ દર્શન. ઓકે. બ્રહ્માંડ દર્શન પ્રભુ. બ્રહ્માંડ મુખ દર્શન. પર બ્રહ્માંડ નું દર્શન કરે. હા, ઓલમોસ્ટ નિયર જ છો. બરાબર છે. બધી વસ્તુ મારા મુખમાં જ છે પ્રભુજી, એવું દર્શાવવાનું. હા, તમે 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 વૃંદાવન જાઓ અને પરિક્રમા કરવા જાઓ ને તો ત્યાં આગળ એક બ્રહ્માંડ ઘાટ આવે છે, યમુનાજી ઉપર. યસ યસ, નીરવ પટેલજી બોલો. બ્રહ્માંડ દર્શન. બ્રહ્માંડ દર્શન, હરી બોલ. પરફેક્ટ, રાઈટ, થેન્ક યુ. તો એ ઘાટ ઉપર ત્યાં બાજુમાં સરસ નાનું મંદિર છે અને એમાં તમને પ્રસાદ તરીકે માટી આપવામાં આવે છે, વીંટીને ત્યાંની. કેમ? તો કે કૃષ્ણજી આ માટી ખાધી હતી. એની તો યશોદા મૈયાને મોંમાં આખું બ્રહ્માંડ બતાવે છે. હા, અને બ્રહ્માંડ એટલે 14 ભુવન દેખાય છે, સત્યલોકથી લઈને છેક નીચે પાતાલ સુધીનું. અને પછી એમાં એમને આપણું ભૂલોક, એમાં પૃથ્વીમાં પાછું વૃંદાવન, ને વૃંદાવનમાં એ ક્યાં જગ્યા છે ને એમાં પોતે પણ જોવે છે પોતાને, યશોદા મૈયા. સી હરસેલ્ફ સીઝ હર ઇન ધ માઉથ ઓફ કૃષ્ણ, રાઈટ? તો એ જે છે ભગવાન આવી રીતે કહે છે કે બધું જ મારામાં છે પણ હું તેમનામાં નથી. એના માટેનું આ દ્રશ્ય છે. મયાધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ. પ્રકૃતિ જે છે એ ભગવાનની અધ્યક્ષતામાં છે, એમના કંટ્રોલમાં છે. આપણે ગોલોકા ચાર્ટમાં જોયું હતું કે જે પ્રકૃતિ જે છે એ 7 પૃથ્વીના આપણે તત્વો જે છે મેઇન સર્જનના, એ તત્વો ઉત્પન્ન કરે છે, રાઈટ? સૂયતે એટલે જણવું, ઉત્પન્ન કરવું, પેદા કરવું. સચરાચરમ, ચરાચરમ, ચર વત્તા અચર. ચર એટલે કે જે ફરી શકે છે એવા, અચર કે જે નથી ફરી શકતા એવા. ફરી શકે છે એમાં શું આવે? મનુષ્યો આવે, પ્રાણીઓ આવે, પક્ષીઓ આવે. 1 મિનિટ. એક મિનિટ, સોરી, 1 મિનિટ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ
Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, હરે કૃષ્ણ. Hare થેન્ક યુ. Hare Krishna, Prabhuji. હરે કૃષ્ણ. ક્ષમા ચાહું છું. યસ, તો પ્રકૃતિ જે છે એ હરતા ફરતા અને જે સ્થિર બધા જ જીવોનું સર્જન કરે છે ભગવાનની અધ્યક્ષતામાં. આ બહુ મહત્વનું છે. ભગવાન શું કહે છે? મયા અધ્યક્ષેણ, મારા કંટ્રોલમાં, મારી અધ્યક્ષતામાં કરે છે, નહીં કે બીજી કોઈ રીતે. હા, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. હા, આપણને એવું લાગે પ્રકૃતિ સ્વતંત્ર છે. અત્યારે મોટા ભાગના લોકો આપણા મનમાં એ ઠસાવવાનો પ્રયત્ન કરે છે કે આ બધું આકસ્મિક રીતે બને છે, આકસ્મિક રીતે વરસાદ પડે છે, આકસ્મિક રીતે ગરમી વધી રહી છે. નથિંગ ઇઝ accidental, nothing is by chance, everything is under control of Krishna. અને જગત વિપરિવર્તતે, એટલે વારંવાર જગત સર્જાય છે અને વિનષ્ટ થાય છે. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અવજાનંતિ મામ મૂઢા માનુષીમ તનુમાશ્રિતામ. જે કોઈ પણ લોકો એવું વિચારે છે કે શ્રી કૃષ્ણ એક સામાન્ય પુરુષ હતા અથવા મહાપુરુષ હતા, ઐતિહાસિક વ્યક્તિત્વ હતા, બાકી એ પણ આપણી જેમ જ જન્મ્યા અને મૃત્યુ પામ્યા અને થોડીક અમુક કર્મો જરા મહાન કર્યા. ના, અવજાનંતિ મામ મૂઢા, મૂઢ લોકો, મૂર્ખ લોકો મને જાણતા નથી, ભગવાન એવું કહે છે. અને એ લોકો શું વિચારે છે? માનુષીમ તનુમાશ્રિતામ, મનુષ્યનું શરીર લઈને હું અહીંયા આવ્યો છું. તનુમાશ્રિતામ એટલે હું અવતરું છું ત્યારે મનુષ્ય રૂપે અવતરું છું એવું સમજે છે. પરમ ભાવમ અજાનંતો, મારો જે આ પરમ ભાવ છે, દિવ્યત્વ છે, એ લોકો સમજી શકતા નથી. મમ ભૂત મહેશ્વરમ, હું જીવોનો બધા જ, મમ એટલે કે હું, ભૂત એટલે બધા જીવો, જીવોમાં બધા આવી ગયા, જળચર સ્થળચર બધા જ, અને એમનું મહેશ્વર, મહાન ઈશ્વર છું એવું એ સમજતા નથી. એટલે શ્રી કૃષ્ણને જો આપણે મહેશ્વર ના સમજીએ, આપણે એમને દિવ્ય દેહના માલિક ના સમજીએ, તો આપણે આ મૂઢ કહેવાઈએ. જે લોકો નથી સમજતા એ આ કેટેગરીમાં છે. એમના પ્રત્યે આપણે દ્વેષ નથી કરવાનો, પણ એ સમજવાનું છે કે ઘણા 99% લોકોને ખબર નથી. દે ફોલ ઇન ધીસ કેટેગરી. આપણને ખબર પડે તો આપણી ફરજ છે કે આપણે ભગવદ્ ગીતા વિશે જણાવીને એમને ક્લિયર કરીએ. મોઘાશા મોઘ કર્માણો, એમના કામ કેવા હોય છે? એકદમ યુઝલેસ. મોઘાશા મોઘ કર્માણો, મોઘ જ્ઞાના વિચેતસઃ, એમનું જ્ઞાન પણ કામનું નથી, એમની આશા પણ નકામી છે, એમના કર્મ પણ નકામા છે. રાક્ષસીમ આસુરીમ ચૈવ પ્રકૃતિમ મોહિનીમ શ્રિતા, એમના કર્મો અને એમનું જ્ઞાન સંવર્ધન બધું જ જે છે વ્યર્થ થઈ જાય છે. પણ સારા લોકો કેવા છે? મહાત્મા નસ્તુ મામ પાર્થ દૈવીમ પ્રકૃતિમ આશ્રિતા. મહાત્મા નસ્તુ એટલે કે જે ભગવાનના ભક્તો છે એ દૈવી પ્રકૃતિના આશ્રય હોય છે. ભજંત્ય અનન્ય મનસો, એમને કેવી રીતે ટેસ્ટ કરી શકાય કે ખરેખર આ દૈવી પ્રકૃતિને આશ્રય છે કે નહીં? તો એનું ભગવાન અહીંયા આગળ લિટમસ ટેસ્ટ આપે છે. ભજંત્ય, ભક્તિ કરે છે, અનન્ય મનસો, અનન્ય મતલબ એકાગ્રતાથી, માત્ર શ્રી કૃષ્ણ, એટલે કે ભગવાન જ, હું ભગવાનને જ ભજું છું. બીજા કોઈ અનેક પ્રકારની બીજી શક્તિઓ હોય પણ હું માત્ર ભગવાનને ભજું. જ્ઞાત્વા ભૂતાદિમ અવ્યયમ, એ મને કેમ ભજતા હોય છે શ્રી કૃષ્ણને? જ્ઞાત્વા, એ જાણીને. શું જાણીને? કે ભૂત જે છે બધા જીવો છે એના આદિ, આદિ એટલે કે સૌથી પહેલાના, અને અવ્યયમ એટલે કે અવિનાશી, એ કોણ છે? શ્રી કૃષ્ણ છે. એવું એમને દ્રઢ વિશ્વાસ હોય છે. અહીંયા આગળ માધવેન્દ્રપુરીની ઘટના છે. માધવેન્દ્રપુરી ભગવાનના અદ્ભુત ભક્ત હતા. એ જે છે રોજે ગોવર્ધનની પરિક્રમા કરતા હતા, રાઈટ, મોર દેન 22 કિલોમીટર્સ. અને એમને એવું વ્રત લીધું કે અજાચક વ્રત. આમ તો સંન્યાસી હોય તો ભિક્ષા માગીને જીવે, હા, પણ એમને વ્રત લીધું કે હું નહીં માગું. તો એક દિવસ ધમધોકતા બપોરે પ્રદક્ષિણા કરી ગિરી ગોવર્ધનની, બેઠા હતા ઝાડની નીચે. લગભગ 2-3 દિવસથી કંઈ ખાધેલું નહીં. તો એટલી વારમાં એક ગુવાર બાળ આવ્યો કે બાબા તું ભૂખ્યો લાગે છે. ત્યાં આગળની શૈલી હોય ને,
આમ એક વચનમાં બોલાવે. હા, એટલે એ તરત જોવે છે, અરે ગોપાલ બા, હા શું છે તારે? ના ના, મને કે તે ખાધું નથી ઘણા ટાઈમથી, એવું લાગે છે. હા, કેમ કેમ તું તો સંન્યાસી છે, તું તો માગી શકે છે, કેમ માગીને નથી લઈ લેતો? ના, મેં પ્રણ લીધું છે, હું માગીશ નહીં, મને કોઈ સામેથી આપે તો જ લઈશ. અરે અમારા ગામમાં તો નિયમ છે, કોઈને ભૂખ્યું નહીં રહેવાનું. લે, જો હું તારા માટે મારી ગાયનું મીઠું મધુરું દૂધ લાવ્યો છું, તું આ પી લે, અને આજે વાસણ છે એ તું ધોઈને રાખજે, હા ને, હું લઈ જઉં છું હમણાં. એમ કરીને કાંઈ બોલે એ પહેલા તો રફુ ચક્કર. માધવેન્દ્રપુરી જે છે એ ભગવાનનું ધ્યાન ધરે છે, ભગવાનને ધરાવે છે, અને પછી અમૃત સમાન દૂધ પીવે છે. આવું તો દૂધ ક્યારેય પીધું જ નહોતું. ઘૂંટણે ઘૂંટણે અમૃત જાણે. જેવું પૂરું થાય છે એટલી જ વારમાં એમને જબરજસ્ત નિંદ્રા આવી જાય છે, અને નિંદ્રામાં ફરીથી પેલો ગોપાલ બાળ આવે છે. દૂધ પી લીધું, હવે મને બહાર કાઢ. અરે તું કોણ છે ગોપાળ? મને નહીં ઓળખ્યો? હું કૃષ્ણ. હા, અને તમે ક્યાં છો? અરે હું કેટલા વર્ષોથી મને અહીંયા પેલા પર્વતની નીચે દટાવી દીધો છે, મને અહીંયા બહુ ગરમી લાગે છે, હું ક્યારનો તારી રાહ જોઉં છું કે તું આવીશ ને મને બહાર કાઢીશ. અને માધવેન્દ્રપુરી જાગી જાય છે. ઓહ, કે આ તો કૃષ્ણજી પોતે મને બોલાવે. હજી પેલું વાસણ તો પડ્યું જ છે બાજુમાં, ગામ લોકોને ભેગા કરે છે અને ખનન ચાલુ કરે છે. નીચેથી ભગવાનની અદ્ભુત મૂર્તિ પ્રગટ થાય છે. કયા કૃષ્ણજીને શ્રીનાથજી શ્રીનાથજી પ્રગટે છે. બહુ સરસ વ્યવસ્થા કરે છે એમના મંદિરની ને બધી. આખા ગામમાંથી દરેક ઘરેથી લોકો બધું લઈ આવે છે. અને લાઈક કોના પાસે ગાય વધારે હોય તો ગાય લઈ આવે કે મંદિરમાં ગાય આપશું. અને અદ્ભુત અન્નકૂટ થાય છે અને બહુ સરસ વ્યવસ્થા કરે છે. ઇનફેક્ટ 3 વખત ભગવાન જે છે એ માધવેન્દ્રપુરીના સપનામાં આવે છે. આગળના અધ્યાયમાં આપણે એ ઘટના જોઈશું. તો આવા મહાત્મા નસ્તુ કહેવાય છે, મહાત્મા લોકો હોય છે કે જે હંમેશા ભગવાનની ભક્તિ કરે છે, તો ભગવાન સાથે એમનો ગાઢ સંબંધ હોય છે. સતતમ કીર્તયંતો મામ, આ લોકો શું કરે છે? સતત ભગવાનનું નામ લે છે. યતંતશ્ચ દૃઢવ્રતા, દ્રઢ વ્રતા, દ્રઢ સંકલ્પપૂર્વક પ્રયાસ કરે છે. દાખલા તરીકે શ્રીલા પ્રભુપાદ એ કહે છે કે મારા જીવનમાં એક પણ ક્ષણ હું કૃષ્ણને ભૂલ્યો નથી, નોટ અ સિંગલ મોમેન્ટ. રાઈટ? દ્રઢ વ્રતા એટલે એકદમ દ્રઢ વ્રતથી કરે, સંકલ્પપૂર્વક કાર્ય કરે ભગવાનનું. કે ના, મારે સમજો કે તમે બધા ભગવદ્ ગીતાના ક્લાસ ભરવા જ છે, 18 દિવસ હું ભરીશ, ઇવન બીજી વાર, ત્રીજી વાર, 5મી વાર, 25મી વાર. રાઈટ? લાઈક ધેટ. દ્રઢ વ્રતા. મારે માળા કરવી જ છે, હું માળા કરીશ. રાઈટ? હું ભગવાનને ભોગ ધરાવીને જ જમીશ. ધીસ ઇઝ ઓલ. આ બધા ગુણો જયારે આપણે લાવીએ તો ભગવાનને આપણે પ્રિય લાગીએ. નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા, જો ભગવાન અહીંયા નમસ્કારનો મહિમા સમજાવે છે. બીજું કશું ના કરી શકે. કોઈ કે મારાથી સતત કીર્તન નહીં થઈ શકે, આપણે ન કરી શકીએ ને, આપણે બધા સતત ક્યાંથી કરી શકીએ? મારાથી દ્રઢ વ્રત નહીં લઈ શકાય તમારી ભક્તિ કરવાનું. ઓકે, એ પણ ના થાય. અરે નમસ્યંતશ્ચ, નમસ્કાર તો કરી શકો ને. રઘુનાથ દાસ ગોસ્વામી રોજના 1000 દંડવત સાષ્ટાંગ નમસ્કાર કરતા હતા. નિત્યયુક્તા ઉપાસતે, આ રીતે મને નિરંતર ભક્તિ ભાવે ભજે છે. અને પછી ભગવાન કહે છે પિતા અહમસ્ય જગતો, આખા જગતનો પિતા હું છું. માતા ધાતા પિતામહ, માતા પણ હું છું, ધાતા પણ હું છું, ને પિતામહ પણ હું જ છું. વેદ્યમ પવિત્રમ ઓમકારમ વૃક્ષામય યજુરેવ છે. હું બધા બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રયદાતા અને પિતામહ છું. અને હું જ્ઞાનનો વિષય છું, વિશુદ્ધિ કરતા છું, ઓમકાર છું. અને ઋગ્વેદ, સામવેદ તથા યજુર્વેદ પણ છું. એટલે ભગવાન જે છે એ આ રીતે જાણકારી આપે છે કે એ આપણા બધાનું પિતૃત્વ સ્વીકારે છે. પિતૃત્વ, માતૃત્વ, બધું જ તમે કહો એ બધું જ ભગવાન અહીંયા આગળ સ્વીકાર કરે છે. અને કહે છે કે બધા જ વેદો પણ હું પોતે છું. કોઈ કે વેદોમાં ક્યાં કૃષ્ણનું નામ લખ્યું છે? તો કહે છે વેદ્યમ પવિત્રમ ઓમકારમ. વેદોમાં દરેક શ્લોકની શરૂઆત ઓમથી થાય છે, તો એ પણ હું પોતે છું. અને હું ઉષ્ણતા આપું છું, એટલે કે ગરમી આપે છે, વરસાદને રોકી રાખું છું અથવા મોકલું છું, અમરત્વ છું, મૃત્યુ પણ હું છું, તત્વ અને જળ તત્વ બંને મારામાં છે. આ બધું શું કામ કહે છે ભગવાન? આ બધું કહીને ભગવાન આપણને એમના પ્રત્યે અહોભાવ પ્રત્યે એવી વ્યવસ્થા, એવું કહેવા, એવી ઈચ્છા રાખે છે.
જે મનુષ્યો हमारी थाली में जो खाना होता है बिल्कुल उसका स्वाद तो जरूरी होता ही है. આઈ ડોન્ટ નો ઉષાજી. અને જે લોકો ખૂબ પુણ્ય કરે છે એ લોકો સ્વર્ગ લોકમાં પહોંચે છે અને ઘણા લાંબા સમય સુધી ત્યાં આનંદ ભોગવીને પછી મૃત્યુ લોકમાં પાછા જન્મ પામે છે. એટલે આ રીતે ચક્ર ચાલુ જ રહે છે. જેવી રીતે આપણે પેલા રાજાનો દાખલો જોયો હતો. કયા રાજાનો દાખલો કર્મયોગમાં જોયો હતો? 5મા અધ્યાયમાં. સમ્રાટ હતા આખી પૃથ્વીના અને છતાં એમને ગરોળી બનવું પડે છે. આટલું બધું પુણ્ય કરે છે તો પણ ચક્રમાં તો ફરવું જ પડે છે, રાઈટ? સો આ રીતે જન્મ મૃત્યુને બધા પ્રાપ્ત કરતા રહે. અત્યારે તો લોકોને શું છે, પહેલા તો ગમે તેમ કરીને ખોટા કાર્ય કરીને પૈસા કમાઈ લ્યો અને પછી પૈસા કમાઈને પછી પાછો કે યજ્ઞ કરી દો, દાન કરી દો, તપ કરી દો. તો શું થાય કે ખરાબ કર્મો કરે એનું પણ ફળ ભોગવવાનું, પછી સારા કર્મો કરે એનું પણ ફળ ભોગવવાનું. અલ્ટિમેટલી જન્મ તો લેવો જ પડે, મૃત્યુ તો પામવું જ પડે. એટલે ભગવાન કહે છે અત્યારની સિચ્યુએશન આવી છે, નીચે જાય ઉપર આવે. પણ એમાંથી છૂટવાનો રસ્તો છે. આને LIC શ્લોક કહે છે, કારણ કે LIC એ પોતાનું સૂત્ર આપણે બનાવ્યું છે. અનન્યાસ ચિંતયંતો મામ યે જનાઃ પર્યુપાસતે તેષાં નિત્યા અભિયુક્તાનામ યોગક્ષેમં વહામ્યહમ. ગોપ બાળોને કોઈ ચિંતા નહોતી. તમે કૃષ્ણ બુક રીડિંગ છે ને, આપણે ભક્તિ વૃક્ષામાં ચાલે છે, તમે બધાને વિનંતી જરૂર જાજો. એટલો આનંદ આવે ને. ગોપ બાળો પર કેટલી વિપત્તિઓ આવે છે. પેલો અઘાસુર નામનો રાક્ષસ આવે છે, આટલું મોટું મોં પોળું કરીને બેસી જાય છે. બધા ગોપ બાળો અંદર, એમને કોઈ ડર છે ના? કૃષ્ણ આવશે સાથે. પેલો અગ્નિ લાગી જાય છે ચારે તરફ, કઈ તકલીફ છે ના? કૃષ્ણ બધો જ અગ્નિ ગળી જાય છે. પેલો કાલિયા નાગ, આખી જે યમુનાજી છે એ યમુનાજીને એ પોતાના વિષથી ભરી દે છે, પણ એમને કોઈ ચિંતા છે ના? કૃષ્ણ આવીને કાલિયાનું દમન કરી લે છે, રાઈટ? એમને નથી કશું મેળવવાની ચિંતા, કે જે મેળવ્યું છે એને ગુમાવવાની ચિંતા. કેમ? કારણ કે તેષામ નિત્ય અભિયુક્તા નામ. એ લોકો જે અનન્ય રીતે ભગવાનને, અનન્ય એટલે શું? અન્ય નહીં એવું, રાઈટ? અન્ય નહીં એવું એટલે કે કૃષ્ણ સિવાય બીજું કઈ નહીં. એ તો એક અર્થ થયો. બીજો અર્થ શું? કે માગવાનું પણ બીજું કઈ નહીં. કરે પણ ભક્તિમય સેવા અને માગે પણ ભક્તિમય સેવા. ગોપ બાળોને શું છે ના? કૃષ્ણ અમને તમારી સાથે, તારી સાથે રહેવા મળે, રમવા મળે, બસ મારે બીજું કઈ નથી જોઈતું. લાઈક ધેટ. આ રીતે જે ભજે છે. તો યોગ એટલે જે નથી એની પ્રાપ્તિ, અને ક્ષેમ એટલે કે જે પ્રાપ્ત છે એની રક્ષા. ભગવાન કહે છે બંને હું કરું છું. વહામ્યહમ, હું પોતે કરું છું. આના ઉપર એક બહુ સરસ દાખલો પ્રભુપાદ એમની ભગવદ્ ગીતામાં આપે છે કે યમુનાચાર્ય જે છે એ આ શ્લોકનું વર્ણન કરતા હતા, અને વર્ણન કરતા કરતા એમને લાગ્યું વહામ્યહમ, ભગવાન પોતે વહન ના કરે, એ તો બીજા કોઈની જોડે કરાવે. આખી સૃષ્ટિના અધિષ્ઠાતા કંઈ પોતે થોડા કરતા હશે. આ વહામ્યહમ ભગવાન બોલ્યા પણ એકચ્યુઅલી કરે નહીં. તો એમને આ વહામ્યહમ ઉપર 2 લીટા મારી દીધા આમ, અને લખ્યું કે ભગવાન પોતાના પાર્ષદો દ્વારા વહન કરાવે છે. હવે એ પોતાના ઝૂંપડીમાં હતા, નીચે ઉતર્યા. એમની પત્નીને કે હું નદીએ નહીને આવું છું. તો એમની પત્ની કે તમે ક્યાં ચાલ્યા? ઘરમાં કોઈ સીધું છે નહીં, અને સીધા વગર કેવી રીતે અન્ન બનશે? અરે હું ગીતા ઉપર ભાષાંતર, મારી કોમેન્ટ્રી લખી રહ્યો, ટીકા લખી રહ્યો છું, તો મને આ બધું કહીને ડિસ્ટર્બ નહીં કર, રાઈટ? અને એ જે છે એ જાય છે નાવા, અને થોડી વારમાં એમના ઘરે 2 બાળકો આવે છે, મોટા મોટા કોથળા ભરીને. અરે આ લઈ લો. શું તમે? આટલા સુંદર બાળક તો મેં ક્યારેય નથી જોયા. તો એમને પૂછ્યું શું લાવ્યા? અરે તમારા પતિ આ મોકલાવ્યું છે બધું સીધું, જોઈ લો તમે કે અંદર બધું છે ને, ગોળ ને ઘી ને ઇલાયચી ને સૂકો મેવો ને બધું છે ને. કે એટલે કે હા પણ તમારા બાળકો જોડે મોકલાયું? અરે તમારા પતિ તો બહુ જ ગુસ્સાવાળા છે, તમે આ જલ્દી જોઈ લો ને મને જવા દો. અરે તમારી પીઠમાં આ શું થયું છે? આટલા બધા સોળ પડ્યા છે. અરે તમારા પતિએ ચાબુક માર્યા છે અમને, જો અમને બંનેને 2 ચાબુક માર્યા છે. મારા પતિ તો કદી કોઈ દિવસ ગુસ્સે ના થાય, કોઈને ના મારે, એ તો અમે જ જોઈએ છે. કે અરે તમે ઉભા રહે, હું તમારા માટે કંઈક ખાવાનું લાવું. એટલી વારમાં લેવા જાય છે, ત્યાં પેલા બંને જતા રહે છે, અને એટલી વારમાં યમુનાચાર્ય નહીને આવે છે, અને એમના પત્ની કહે છે આમ તો ઘરે તો તમે બહુ સારા થઈને ફરો છો, અને બહાર નાના નાના માસૂમ સુંદર છોકરાઓ પર હાથ ઉપાડો છો. આ બધું શું બોલે છે કે તું?
મને કઈ સમજાતું નથી. કેમ સમજાતું નથી? આ બધું સીધું મોકલાવ્યું પેલા સરસ મજાના 2 બાળકો પાસે. મેં સીધું મોકલાયું? હા, અને સીધું મોકલાવ્યું એટલું જ નહીં, એમના પીઠમાં તમે 2 ચાબુક માર્યા છે. મેં ચાબુક માર્યા? મેં મારી નજરે જોયા છે. આવો દેખાડો નહીં કરશો. અને યમુનાચાર્ય દોડીને ઉપર પોતાની જગ્યા હોય છે ત્યાં પહોંચી જાય છે અને જોવે છે એમને 2 લાઈન મારી હોય છે. આમ વહામ્યહમ, ના એ પોતે નથી કરતા. કૃષ્ણ કહે છે હું પોતે કરું છું. આઈ માય સેલ્ફ. કૃષ્ણ બલરામ પોતે આવે. એ પોતે બધું ઉપાડીને લઈ આવે છે. એટલે ભગવાન પોતે વહન કરે છે. હરે કૃષ્ણ. સરસ્વતી. ઓકે. અને ભગવાન કહે છે કે ભગવાન સાથે કેવી રીતે સંબંધ બંધાય? પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. ભગવાનના ભક્તો જો ભગવાનને પત્ર, તુલસી દળ, પુષ્પ એટલે ફૂલ, ફળ, કોઈ પણ ફળ, તોયમ એટલે જળ અથવા દૂધ ધરાવે છે. તદ અહમ ભક્ત્યુપયતમ અસ્નામી પ્રયતાત્મન. ભગવાન કહે છે હું એ ભક્તિપૂર્વક અર્પણ કરેલું બધું જ જે છે હું સ્વીકારું છું. આપણને એમ થાય કે ભગવાનને તો આપણા ઘરે તો શું બનાવી શકીએ? જુઓ અહીંયા ઇસ્કોનના ભક્તે કેવો સરસ થાળ બનાવ્યો છે. 4 પ્રકારના ફરસાણ ને 2 પ્રકારના જેને કહેવાય કે શુદ્ધ પેયજળ છે, ફ્રૂટ્સ છે, મીઠાઈ છે, રાઈટ. બહુ બધું બનાવે. ઇનફેક્ટ પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ કહેતા હતા કે 8 જણા તો કન્ટિન્યુઅસ શ્રી રાધા ગોવિંદના સેવામાં જ લાગેલા છે. સવારે 4:30 વાગે જયારે ઉઠાડે ને રાધા ગોવિંદને, ત્યારે પણ એમને ગરમા ગરમ ખીર ને એ બધું ધરાવવું પડે. રાધા કૃષ્ણની સેવા છે ને બહુ જ એટેન્શન માગી લે. ગોરનીતાઈ હોય, કૃષ્ણ બલરામ હોય, ઇટ્સ ઓલ રાઈટ. પણ રાધા કૃષ્ણ લોટ ઓફ એટેન્શન. આખો દિવસ કે દિવસમાં 8 વખત આરતી ને 8 વખત ધરાવવાનું. સો દે આર ટુ મચ બિઝી. પણ ભગવાન જે છે ખાલી તમારા ઘરે જળ ના હોય, તમે જળ પણ ધરાવી શકો. તોયમ એટલે જળ. તુલસી દળ હોય તો ભગવાનને બહુ જ આનંદ થાય છે. અહીંયા હું જોઉં છું હવે તો બધા જે ધરાવે એમાં લખે છે તુલસી દળ સાથે. હે તુલસી દળ એકલું પણ તમે ભગવાનને ચરણે આપો, ભગવાન ખૂબ ખુશ થાય છે. ફૂલ તો બધાને મળી રહે, ઘરમાં હોય, આજુબાજુમાં હોય. અને ફળ, કોઈ પણ ફળ ધરાવી શકો છો, રાઈટ. અને જો તમે કાદા લસણ વગરનું ખાતા હો તો તમે જે કંઈ પણ ખાઓ એ બધું ભગવાનને ધરાવીને ખાઓ, રાઈટ. ઓકે. સો કૃષ્ણ એક્સેપ્ટ્સ. તો 4 પ્રકારના ફ્રૂટ, 4 પ્રકારની વસ્તુ ભગવાન ગ્રહણ કરે છે. પત્રમ, પુષ્પમ, ફલમ, તોયમ, રાઈટ. સો ઘણા બધા ડિવોટીએ ખવડાવ્યું છે. જુઓ સુદામાં પેલા પૌવા લઈ ગયા હતા, ભગવાન ખાય છે કે નહીં? સબરીજીના એઠા બોર ભગવાન ખાય છે કે નહીં? ગજેન્દ્રએ ફૂલ આપ્યું હતું, ભગવાને લીધું છે કે નહીં? રાઈટ. યદ કરોસી યદ અસ્નાસી. હવે ભગવાન આપણને છૂટવાનો રસ્તો બતાવે છે. યજ્જુહોસી દદાસી. જે કંઈ પણ કર, ઇનફેક્ટ જે કંઈ પણ તું ખા, જે કંઈ પણ તું અર્પિત કરે છે, હવન કરે છે, દદાસી જે કંઈ પણ દાન કરે છે, યત તપસ્યસી જે કંઈ પણ તપ કરે છે, કૌંતેય તત્કુરુષ્વ મદર્પણમ. બધું મને અર્પણ કર. આપણને એમ થાય આ ભગવાન તો કેવા છે, બધું માગે છે. અરે ભગવાન કશું નથી લઈ લેતા. ભગવાનને જે આપીએ છીએ એટલું ને એટલું જ રહે છે. ઇનફેક્ટ એનાથી અનેક ગણું ભગવાન, જેને કહે ને કે એક વસ્તુ ભગવાન પોતાની પાસે રાખતા નથી. ભગવાનને લૂંટાવવું હોય છે કે અરે આને મને ભોગ લગાવ્યો, હાઉ આઈ કેન પે બેક ટુ હિમ. હું એને કેવી રીતે પે કરી શકું? કૃષ્ણ ઓલવેઝ થિંગ્સ લાઈક. અને એકવાર મારું નામ લીધું, અરે આમ તો આનો ઋણી બની ગયો, રાઈટ. એટલે બધું જ ભગવાનને તત્ કુરુષો મદર્પણ. કશું બાકી રહ્યું? યત કરોસી યત સ્નાસી યત જુહોસી દદાસી યત તપસ્યસી કૌંતેય તત્ કુરુષો મદર્પણ. એટલે આપણા ઘરમાં કાંઈ પણ આવે ને, નથિંગ શુડ બી લેફ્ટ વિધાઉટ ઓફરિંગ ટુ કૃષ્ણ. એક કપડું આવે નવું, ખાવાની કોઈ વસ્તુ આવે, કે કોઈ પણ બીજી કોઈ વસ્તુ આવે, ઇવન ત્યાં સુધી કે ઘણા ઘરમાં તો મેં તમને વાત કરી, બાળકો પણ રમકડું આવે તો પણ કે આજની રાત કૃષ્ણ રમશે, કાલથી મારું, રાઈટ. વિથ ધેટ મેન્ટાલિટી ઇફ વી લીવ, દેન વી કેન બી ફ્રી. સમોહમ સર્વભૂતેષુ નમે દ્વેષ્યોસ્તિ ન પ્રિય યે ભજંતી તુ મામ ભક્ત્યા મયી તે તેષુ ચાપ્યહમ. ભગવાન કહે છે હું કોઈનો દ્વેષ નથી કરતો. કોઈ ઘણા બધા લોકો ભગવાનને નથી ઓળખતા, ભક્ત નથી, તો ભગવાન એમનું શું હવા બંધ કરી દેશે? બધાને શ્વાસ લેવા મળે છે ને. ભગવાન કોઈનું ખાવાનું બંધ કરી દે છે? નથી કરી દેતા ને. દરેકનું, ભગવાન કોઈનો દ્વેષ નથી કરતા. પરંતુ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે, યે ભજંતી તુ મામ ભક્ત્યા,
મયી તે શું ચાપ્ય હું તેનો મિત્ર છું, તે મારામાં અવસ્થિત હોય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કૃષ્ણને કોઈના પ્રત્યે દ્વેષ નથી, બરાબર. માતાને 3 બાળક હોય, બધા સરખા જ હોય, પણ એક બાળક હોય એ એની પાસે પડેલી દ્રાક્ષ હોય ને માને માં પેલા તું ખા પછી હું ખાઉં. માને તો પેટ ભરેલું છે, બરાબર, પણ એને કેટલું હેત આવે, જો આ દીકરો મને પહેલા આપે છે, રાઈટ. ઇટ્સ લાઈક ધેટ. અપીચિત સુદુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુરેવ સમંતવ્ય સમ્યક વ્યવસિતો હિ સ. હવે કોઈ વ્યક્તિ જે છે એ તમને લાગે કે આ વ્યક્તિ આમ તો ભગવાનનું નામ લે છે પણ એના દાંત તો લાલ છે, આ ગુટકા ખાતો હશે પહેલા, અથવા તો આ વ્યક્તિની હિસ્ટ્રી જોયેલી છે, આ વ્યક્તિની હિસ્ટ્રી બહુ ખરાબ છે, હવે ભલે ભક્તિ કરવાનો પ્રયત્ન કરતો હોય, પણ ભગવાન શું કહે છે કે જે ગમે તેટલો ધુનાસ્પદ કર્મ કરનારો કોઈ વ્યક્તિ હોય પણ જો ભક્તિ ભાવે મારી સેવામાં પરવાયેલો રહે તો તેને સાધુ માનવો, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે વ્યવસ્થિત થયેલો હોય છે. તમે કયો દાખલો જોયો હતો? એકદમ ધૃણાજનક કર્મ કરતો હતો અને ભગવાનમાં પરોવાઈ ગયો? મૃગારી, રાઈટ. મૃગારી, અજામિલ, પછી વાલ્મીકી મહારાજ, પછી હીરા લખા. આ હીરા લખા કોણ છે? વેશ્યા હતી. હરિદાસ ઠાકોરની રૂમમાં આવી હતી. હા, તો આ બધા તમે જુઓ કે કેવું કેરેક્ટર. આપણને ઘણી વાર એમ થાય, અરે હું તો ખૂબ પાપી છું, પણ તમે આ બધાનું વિચારો તો, ઓ માય ગોડ. પ્રભુપાદ તો એવું કહે છે કે તમે એટલા પાપ જ ના કરી શકો કે જે ભગવાનના એક નામ એને નિવારી શકે, રાઈટ. યુ કાન્ટ ઇમેજિન કે જગાઈ મધાઈ કોણ હતા. પ્રભુપાદ એવું કહે છે આટલા ભયંકર પાપી કોઈ પાપ દુનિયાનું બાકી નહીં, અને એ પણ મોટી સંખ્યામાં કરેલું. સ્ટીલ રાઈટ, દે આર લાઈક ધેટ. સ્ટીલ કૃષ્ણ કહે છે અપિચિત સુદુરાચારો ભજતે મામ અનન્ય ભાગ. મારી ભક્તિ જો અનન્ય રીતે કરતો હોય તો સાધુ રેવ સમંતવ્ય, તમારે એને સાધુ માનવાનો, ભલે એનો ભૂતકાળ ગમે તે કહેતો હોય. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઘણી વાર આપણે છે અપરાધ કરી દઈએ છીએ, અરે આ તો આવો છે, અરે ભાઈ નાઉ હી હેઝ સ્ટાર્ટેડ કૃષ્ણ ભક્તિ. ક્ષિપ્રમ ભવતી ધર્માત્મા. ભગવાન એને જેને કહેવાય ને પેલો ચેક લખી આપે છે, બ્લેન્ક ચેક, તુરંત એ ધર્માત્મા બનશે, ભલે ગમે તેવો દુરાચારી હતો. શાશ્વત શાંતિમ નિગચ્છતિ, એને પરમ શાંતિ પ્રાપ્ત થશે. કૌંતેય પ્રતિજાની. હે કૌંતેય, હે અર્જુન, તું જાહેરાત કરી દે. શું જાહેરાત કરી દે? નમે ભક્ત્યા પ્રણશ્યતિ. મારા ભક્તનો કદી વિનાશ થશે નહીં. ગમે તેવો ખરાબ હોય પણ એકવાર મારી અનન્ય ભક્તિ કરશે તો કદી વિનાશ થશે નહીં. અને ભગવાન બહુ જ સરસ આદેશ આપે છે, મન્મના ભવ મદ ભક્તો મદિયાજી મામ નમસ્કુરુ. આ લાઈન ભગવાન 2 વાર રિપીટ કરે છે. 18મા અધ્યાયમાં પણ રિપીટ થાય છે કે શું આદેશ છે કે મન્મના ભવ. મન્મના, તારું મન મારામાં રાખ. કોઈ કે ભાઈ અઘરું છે તો કે ભવ મદ ભક્તો, મારો ભક્ત થા. ભક્ત થાય એટલે કે આપણી વૈધિ ભક્તિ કરવાની. સવારે ઉઠો, ભગવાનનું નામ લો, ભગવાનને ભોગ ધરાવો, રાઈટ, તો બધું. કોઈ કે એ પણ ના થાય તો કે મદિયાજી, મારી પૂજા કર. એ પણ નથી તો કે મામ નમસ્કુરુ, મને પ્રણામ કર. અને આ રીતે તું મારું તન્મય થઈને મને મારી પૂજા આરાધના કરીશ તો નક્કી મને પ્રાપ્ત કરીશ. તો આ તો બધું થઈ જ શકે, કેમ ના થઈ શકે? જુઓ, ભગવાનનું ચિંતન, ભગવાનનું નામ લેતા હોઈએ ત્યારે ચિંતન કરવાનો પ્રયત્ન કરીએ, પછી કે એવું નહીં તો કે સારું ચલો ભગવાનને ભોગ ધરાવો અને ભગવાનની આરાધના, પૂજા, આરતી કરો. એ પણ તમને એમ લાગે કરું તો એટલીસ્ટ નમસ્કાર તો બધા જ કરી શકે, રાઈટ. અને આ બધું કરી શકો તો ધ બેસ્ટ, રાઈટ. સો કૃષ્ણ આ રીતે ભગવાન પોતાની સાથે કનેક્ટ થવાનો રસ્તો બતાવે છે. હાઉ ટુ કનેક્ટ વિથ કૃષ્ણ. બહુ સરસ રસ્તા છે. મનને ભગવાનમાં રાખવાનું. કેવી રીતે રહે? આપણે એવા લોકોની વચ્ચે રહીએ કે જે એના માટે પ્રયત્ન કરતા હોય, રાઈટ. દાખલા તરીકે ઉત્તરાયણમાં હવા નથી પણ તમે ધાબે જાઓ અને આજુબાજુના 4-5 ધાબાવાળા બધાય મહેનત કરતા હોય, ઠુમકા મારીને પ્રયત્ન કરતા હોય, તમને પણ એમ થાય કે હા ભાઈ આપણે બી કરીએ, રાઈટ. અને એમ કરતા કરતા પવનનું ઝૂકું આવી જાય અને ચગી પણ જાય, રાઈટ. સો મનને ભગવાનમાં રાખવાનું. એ ક્યારે બને? એવા લોકોની સાથે રહીએ તો. ભવમદ ભક્તો, ભગવાનના ભક્ત બનો. ભક્ત કેવી રીતે બનાય? તો આપણે વાત થઈ છે એમ, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો, ભગવાનને ભોગ લગાવવાનો, ભગવદ્ ગીતા સમજવાનો પ્રયત્ન કરવાનો. વી કેન બીકમ અ ડિવોટી ઓફ ધ લોર્ડ, રાઈટ. મદિયાજી, ભગવાનનું યજન, ભક્તિ કરવાની. તમારા ઘરે જો ફોટો ના હોય ને તો જરૂર લાવી દેવાનું. અને ફોટોને વિગ્રહ તો ઇવન વિગ્રહ રૂપમાં ભગવાન ફોટા કરતા પણ વધારે સેવા સ્વીકારે છે. દાખલા તરીકે એમને ડ્રેસિંગ કરી શકાય, અભિષેક કરી શકાય, તમે એમને તિલક કરી શકો, જાત જાતની રીતે તમે એમને સજાવી શકો. તો
એટલીસ્ટ ફોટો તો તમે લાવી શકો છો, રાઈટ? તમે ઇનફેક્ટ ઇસ્કોન મંગલુરુમાં તમે કોઈ સેવા કરો તો ત્યાંથી સરસ શ્રી રાધા ગોવિંદનો ફોટો આવે છે. એનીવે, તો એ રીતે યજન થઈ શકે. અને મામ નમસ્કુરુ, રોજ જે પ્રણામ કરવાના, રાઈટ? પ્રભુજીએ સાષ્ટાંગ દંડવત પ્રણામ, માતાજીએ પંચાંગ પ્રણામ. આગળ આવશે, હું તમને ફોટા સાથે બતાવીશ. તો આ રીતે નમસ્કાર કરવાથી આપણું ચેતનાનું ઉર્ધ્વીકરણ થાય છે અને આપણે ભગવાનની સાથે કનેક્ટ થઈએ છીએ, રાઈટ? એવું નથી કે પ્રભુ પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ સરસ ઉદાહરણ આપે કે એક છોકરાને એક છોકરી સાથે રિલેશન બનાવવા હોય તો શું કરે કે પેલા એને ફૂલ આપે, એને હોટલમાં જમવા લઈ જાય, એને કાંઈક ગિફ્ટ આપે, રાઈટ? તો કે એ તો આ ભૌતિક જગત છે. આપણો તો કૃષ્ણ સાથે શાશ્વત સંબંધ છે. તો આપણે કેમ ભગવાનને પત્રમ પુષ્પમ ફલમ તો એમ ના કરી શકીએ? અને ભગવાન તો બધું જ લઈને એટલું ને એટલું પાછું આપી દે છે, રાઈટ? ઇનફેક્ટ તમે મંદિરમાં જાઓ તો તમે હાર ચડાવો, તમને ફૂલ આપે કે હાર આપે, તમારે એને સૂંઘવાનો હોય, રાઈટ? તમારી ઘાણેન્દ્રિય શુદ્ધ થાય એવી રીતે, રાઈટ? પ્રસાદ ચડાવો, પ્રસાદ થોડો પાછો આપે કે જેથી તમે પણ એ ખાઈને શુદ્ધ થઈ શકો, રાઈટ? સો આ રીતે આપણે પ્રયત્ન કરતા રહીશું તો વી વિલ ઓલવેઝ બી marching ahead towards Golok Vrindavan. Hare Krishna.